સ્કેલેટલ રેડિયોલોજી એમાં સૌથી પહેલાં વાત કરીશું ઇપીફાઇસિયલ. તો અહીંયા જોઈએ આ ઉપરનો બસ ઇપીફાઇસિસ હોય, પછી મેટાફાઇસિસ અને ડાયફાઇસિસ. તો સૌથી પહેલાં ઇપીફાઇસિયલની વાત કરીએ. ઇપીફાઇસિયલમાં તો સૌથી પહેલાં કોન્ડ્રોબ્લાસ્ટોમાં વાત કરીએ. કોન્ડ્રોબ્લાસ્ટોમાં એમાં શું છે? દેટ ઇઝ કોડમન્સ ટ્યુમર ઇન ધ ચાઇલ્ડમાં જોવા મળે કોન્ડ્રોબ્લાસ્ટોમાં. ઓકે, એમાં શું હોય? પંક્ટેડ અને સ્ટીપલ્ડ કેલ્સિફિકેશન. ઓકે, કોન્ડ્રોબ્લાસ્ટોમાં વાત કરીએ પંક્ટેડ અને સ્ટીપલ્ડ કેલ્સિફિકેશન. અને બાયોપ્સીમાં કરીએ તો જોઈએ તો ચિકન વાયર કેલ્સિફિકેશન. કે આમાં એટલું સારું ઇપીફાઇશિયલ ટ્યુમર કોન્ડ્રો એટલું સારું નથી દેખાતું. આપણે ચેક કરી લઈએ કોન્ડ્રોબ્લાસ્ટોમાં. ઓકે, કોન્ડ્રોબ્લાસ્ટોમાં ઇમેજ અહીંયા જોઈએ કોન્ડ્રોબ્લાસ્ટોમાં. સો અહીંયા જે દેખાય ઇપીફાઇસિસમાં દેટ ઇઝ કોન્ડ્રોબ્લાસ્ટોમાં. ઓકે, યુ કેન સી હિયર ઇન ધ ઇપીફાઇસિસ ઉપરવાળો દેટ ઇઝ કોન્ડ્રોબ્લાસ્ટોમાં. ધીસ ઇઝ કોન્ડ્રોબ્લાસ્ટોમાં. ઓકે, પછી બીજું જાઇન્ટ સેલ ટ્યુમર ઇન ધ ઇપીફાઇસિસ. આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, જાઇન્ટ સેલ ટ્યુમર. ઓકે, ઇપીફાઇસિસમાં જોવા મળે અને એમાં કયું અપીરન્સ દેખાય? દેટ ઇઝ સોપ બબલ અપીરન્સ. ઓકે, એડલ્ટ 30 થી 40 વર્ષમાં જનરલી હોય. આને જ કહેવાય જાઇન્ટ સેલ ટ્યુમરમાં લખેલું છે ઓસ્ટિયોક્લાસ્ટોમા કહેવાય. આ કોન્ડ્રોબ્લાસ્ટોમાં ઓસ્ટિયોક્લાસ્ટોમા. હવે આમાં ક્લિનિકલ સાઇન્સ જોઈ લઈએ એની. દેટ ઇઝ એક સેલ ક્રેકિંગ જોવા મળે છે, એક સેલ ક્રેકિંગ. અને બીજી ઈ વાળી. એ પહેલાં તો ઇપીફાઇસિયલ ફ્યુઝનમાં થાય. ઇસેન્ટ્રિક 40 થી 60 વર્ષમાં, 30 થી 40 તો 40 થી 60 ગમે તે. એક્સપેન્સાઇલ એક સેલ ક્રેકિંગ કીધું, એક્સટેન્ડેડ ક્યુરેટાઇઝ કરીએ. ઓકે, એક્સટેન્ડેડ ક્યુરેટાઇઝ કરીએ. ઓકે, અને ઇટ ઇઝ આફ્ટર ધ સ્કેલેટલ મેચ્યુરિટી. 30 થી 40 કીધું આફ્ટર સ્કેલેટલ મેચ્યુરિટી. ઓકે, અને ઇપીફાઇશિયલ રીચિંગ ધ જોઈન્ટને રીચ કરશે. ફિમેલમાં વધારો હોય મેલ કરતાં. ઓકે, ફિમેલમાં વધારો હોય. ઓકે, તો એ પૂછે જાઇન્ટ, તો જાઇન્ટ ફોર ગર્લમાં વધારો હોય. ઓકે, ગર્લમાં એટલે ફિમેલમાં વધારો હોય. સાઇટ કઈ? તો ડિસ્ટલ ફીમર. આ કહી દીધું ડિસ્ટલ ફીમર દેખાય. ડિસ્ટલ ફીમર મોસ્ટ કોમન. પછી પ્રોક્સિમલ ટીબિયા મોર દેન ડિસ્ટલ રેડિયસ. ઓકે, તો ડિસ્ટલ ફીમર મોસ્ટ કોમન, then proximal tibia and distal radius. Okay, so distal femur most common, proximal tibia, distal radius. Okay, bone cortex pathology જોઈએ તો ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ઇઝ NCCT. પણ કાર્ટિલેજ આપણે કીધું હતું કે બોન નેરો કાર્ટિલેજ લિગામેન્ટ હોય અને સોફ્ટ ટિશ્યુ હોય તો MRI. શું? બોન નેરો કાર્ટિલેજ લિગામેન્ટ સોફ્ટ ટિશ્યુ તો MRI બોન કોર્ટેક્સ માટે NCCT. ઓકે, હવે કોન્ડ્રોબ્લાસ્ટોમાં થઈ ગયું, આ થઈ ગયું. અને હવે MAMC યાદ રાખશો. MAMC શું? મોર દેન 60 યર હોય. એમાં શું જોવા મળે? તો મેટાસ્ટેટિક જોવા મળે. મેટાસ્ટેટિક એડામેન્ટિનોમાં, મલ્ટિપલ માઇલોમાં અને કોર્ડોમાં. ઓકે, આ જોવા મળશે. મેટાસ્ટેટિક કેન્સર જોવા મળે મેટાસ્ટેટિક એડામેન્ટિનોમાં, મલ્ટિપલ કોર્ડોમાં આ જોવા મળશે. ઓકે, હવે ડાયફાઇશિયલ ટ્યુમરની વાત કરીએ. ડાયફાઇશિયલ ટ્યુમર જે ડાયફાઇસિસમાં હશે વચ્ચેમાં હતું એમાં જોઈએ તો આ દેખાય ઓસ્ટિયોમાં. This is osteoma, most common true benign bone tumor. Nocturnal pain responsive to the NSAIDs. Okay, આ NSAIDs are responsive હશે. Central nidus. Okay, release PGE2. Treatment radio frequency ablation. Okay, central nidus દેખાય, release PGE2. Investigation of NCCT. Dense sclerosis and central nidus. Okay, પછી ઇવિંગ સાર્કોમા વાત કરીએ. ઇવિંગ સાર્કોમા તો એમાં આપણે આ દેખાય દેટ ઇઝ આવી રીતે જે સાઇન દેખાય દેટ ઇઝ ઇવિંગ સાર્કોમામાં. ઓકે, ટ્રાન્સલોકેશન 11-12 CD99 MIC2 ચાઇલ્ડમાં મોસ્ટ કોમન રેડિયો કિમો સેન્સિટિવ હશે ઇવિંગ સાર્કોમા. ઓકે, હવે સેકન્ડ મોર દેન ફર્સ્ટ ડિકેડ એનો મતલબ કે સેકન્ડ ડિકેડ એટલે માની 1 થી 10 વાળી, આ 10 થી 20 વાળી અને 20 થી 30 વાળી. તો સેકન્ડમાં વધારે થાય ફર્સ્ટ કરતાં. ઓકે, ઇવિંગ સાર્કોમા સેકન્ડ ડિકેડમાં વધારે થાય, પણ મોસ્ટ કોમન એકચ્યુઅલી મેલિગ્નન્ટ ટ્યુમર ઓફ ધ ફર્સ્ટ ડિકેડ છે. ઓકે, તો મોસ્ટ કોમન ફર્સ્ટનું છે પણ થાય સેકન્ડમાં વધારે. ઓકે, અને 5 થી 25 વર્ષમાં થાય. મોસ્ટ કોમન મેલિગ્નન્ટ ટ્યુમર ઇન ધ ચિલ્ડ્રનમાં મેલિગ્નન્ટ ટ્યુમર કહી દે ચિલ્ડ્રન લખેલું હોય તો પ્રાઇમરી ઓસ્ટિયોસાર્કોમા. ચિલ્ડ્રન વર્ડ યુઝ હોય તો પ્રાઇમરી ઓસ્ટિયોસાર્કોમા. બાકી ફર્સ્ટ ડિકેડ કહે તો તમારે ઇવિંગ સાર્કોમા. પછી એડામેન્ટિનોમા. ઓકે, એડામેન્ટિનોમા એ દેટ ઇઝ ટીબીએલનું બોઈંગ થઈ જશે. દેટ ઇઝ એડામેન્ટિનમાં જોઈએ દેટ ઇઝ ટીબીએલ બોઈંગ જોવા મળશે અને સોપ બબલ અપીરન્સ અહીંયા જોવા મળશે. ડાયફાઇસિસમાં જોવા મળે દેટ ઇઝ એડામેન્ટિનોમાં. ઓકે, અને ચોથું એ દેટ ઇઝ ફાઇબ્રસ ડિસ્પ્લેઝિયા. ઓકે, ફોર્થ ઇઝ ફાઇબ્રસ ડિસ્પ્લેઝિયામાં નથી પણ ડાયફાઇશિયલ ટ્યુમર એ ચોથું એ છે. તો મેટાફાઇસિસની વાત કરીએ. એપીફાઇસિસ પછી મેટાફાઇસિસ હતું તો મેટાફાઇસિસની વાત કરીએ તો એમાં પહેલું છે ઓસ્ટિયોસાર્કોમા. એમાં સનબસ્ટ અપીરન્સ ઓર કોડમેન ટ્રાયેંગલ. ઓકે, ધીસ ઇઝ કોડમેન ટ્રાયેંગલ, સનબસ્ટ અપીરન્સ. ઓકે, સનબસ્ટ અપીરન્સ, કોડમેન ટ્રાયેંગલ. તો ઓસ્ટિયોસાર્કોમા ઇમ્પોર્ટન્ટ છે. ઓસ્ટિયોસાર્કોમામાં શું જોવા મળે? આ રહ્યું એ. ઓકે, પછી મોસ્ટ કોમન મેલિગ્નન્ટ પ્રાઇમરી બોન ટ્યુમર. ઓકે, પ્રાઇમરી ઓસ્ટિયોસાર્કોમા કીધું હતું. મેલિગ્નન્ટ પ્રાઇમરી બોન ટ્યુમર મોસ્ટ રેડિયો રેઝિસ્ટન્સ છે.
અને ઓલું કયું હતું કીમો રેડિયો કીમો સેન્સિટિવ હતું તો અને રેઝિસ્ટન્ટ કે તો ઓસ્ટિયોસાર્કોમા. ઓકે 10 થી 20 વર્ષ અને 40 થી 60 વર્ષમાં થાય. ઓકે 40 થી 60માં થાય સેકન્ડરી ઓસ્ટિયોસાર્કોમા. ઓકે અને મોસ્ટ કોમન મેલિગ્નન્ટ બોન ટ્યુમર ઇન ચિલ્ડ્રન કીધું 15% વિલ હેવ માઇક્રોમેટાસ્ટેસિસ ટુ લંગ પ્રેઝન્ટેશન. ઓકે 15% હશે એમાં માઇક્રોમેટાસ્ટેસિસ થશે લંગમાં ડ્યુરિંગ પ્રેઝન્ટેશન અને કેન હેવ ન્યુમોથોરેક્સ. ઓકે તો લંગમાં જશે અને પછી લંગમાં વધારે થાય બોન સીએનએસ કરતાં. અને ડાયગ્નોસ્ટિક આપણે વાત કરીએ તો બોન ફોર્મેશન બાય ટ્યુમર સેલ. ઓકે ટ્યુમર સેલ બોન બનાવશે અને સ્પિન્ડલ સેલ્સ જોવા મળશે. સ્પિન્ડલ સેલ ઓકે ટ્યુમર સેલ સ્પિન્ડલ સેલ. ઓકે પછી બીજું સિમ્પલ બોન સિસ્ટ એમાં ફ્રેક્ચર થયું હશે. ફ્રેક્ચર એટલે એના પછી આપણને જોવા મળશે સિમ્પલ બોન સિસ્ટ યુનિકેમ્બ્રલ બોન સિસ્ટ. આ દેખાય દેટ ઇઝ ફોલેન લીફ સાઇન. ઓકે ધીસ ઇઝ ફોલેન લીફ સાઇન. ઓકે ધીસ ઇઝ ફોલેન લીફ સાઇન અને ટ્રેપડોર સાઇન. આ યુનિલોક્યુલર હશે સેન્ટ્રિક હશે. ઓકે અને પ્રોક્સિમલ હ્યુમરસમાં થશે. ઓકે પ્રોક્સિમલ હ્યુમરસ યુનિલોક્યુલર સેન્ટ્રિક પ્રોક્સિમલ હ્યુમરસ અને ફિલ્ડ વિથ ક્લિયર અને સ્ટ્રોક કલર ફ્લુઇડ. ઓકે ક્લિયર અને સ્ટ્રોક કલર ફ્લુઇડથી ફિલ્ડ હશે અને એસ્પિરેશન પ્લસ ઓર માઇનસ ઇન્જેક્શન વિથ સ્ટીરોઇડ અને સ્ક્લેરોઝન્ટ. ઓકે ટ્રીટમેન્ટની વાત કરીએ તો એસ્પિરેશન પ્લસ ઓર માઇનસ ઇન્જેક્શન વિથ સ્ટીરોઇડ અથવા સ્ક્લેરોઝન્ટ અને એક્સિજન એન્ડ ડ્રેનેજ પ્લસ ઓટોલોગસ બોન ગ્રાફ્ટિંગ. ઓકે એક્સિજન એન્ડ ડ્રેનેજ પ્લસ ઓટોલોગસ બોન ગ્રાફ્ટિંગ. આ મેનેજમેન્ટ જ કહી દીધું. હવે એન્યુરિઝમ મારે કરશું તો એ પહેલાં એન્યુરિઝમ જોઈ લઈએ. એન્યુરિઝમમાં આપણે જોવા મળશે સોપ બબલ મેટાફાઇસિસમાં સોપ બબલ. આ ડાયાફાઇસિસમાં સોપ બબલ કીધું હતું. દેટ ઇઝ એડામેન્ટિવમાં એપિફાઇસિસમાં સોપ બબલ કીધું. દેટ ઇઝ જાઇન્ટ સેલ ટ્યુમર. પણ આ સૌથી ઇમ્પોર્ટન્ટ જાઇન્ટ સેલ ટ્યુમર. ઓકે ઓસ્ટિયોપ્લાસ્ટોમાં. ઓકે પછી એન્યુરિઝમમાં વાત કરીએ એમાં સોપ બબલ અપિયરન્સ કીધું. પછી આ મેટાફાઇઝિયલ છે. ઓકે પછી મલ્ટીલોક્યુલર હશે. ઓકે સિમ્પલ હતું યુનિલેક્યુલર. મલ્ટીલેક્યુલર સેન્ટ્રિક હતું ઇસેન્ટ્રિક. પ્રોક્સિમલ હ્યુમરસ અરાઉન્ડ ધ ની હશે. અરાઉન્ડ ધ ની ફિલ્ડ વિથ ક્લિયર સ્ટ્રોક કલર. આ બ્લડથી ભરેલું હશે એન્યુરિઝમલ. ઓકે એક્સટેન્ડેડ ક્યુરેટાજ વિથ BPL. આમાં શું હતું એસ્પિરેશન પ્લસ ઓર માઇનસ ઇન્જેક્શન વિથ સ્ટીરોઇડ્સ અને સ્ક્લેરોઝન્ટ. આમાં એક્સટેન્ડેડ ક્યુરેટાજ વિથ બોન સિમેન્ટ ફિનોલ અને લિક્વિડ નાઇટ્રોજન. ઓકે બોન સિમેન્ટ ફિમેન્ટ અને લિક્વિડ નાઇટ્રોજન BPL. ઓકે હવે બીજા અમુક પેરીઓસ્ટિયલ રિએક્શનની વાત કરીએ. આ જોઈ લઈએ પેરીઓસ્ટિયલ રિએક્શન. એમાં સૌથી પહેલી આપણે જોઈએ આ પેરીઓસ્ટિયલ ઓનિયન પીલિંગ. ઓનિયન પીલ કેમાં જોવા મળે ઇવિંગ સાર્કોમામાં. ઓકે ઓનિયન પીલિંગ ઇવિંગ સાર્કોમા. ઓકે પછી સનબસ્ટ કોડમેન હમણાં કીધું ઓસ્ટિયોસાર્કોમા અને સોલિડ થીક હોય ઓસ્ટિયોમાઇલાઇટિસ. સોલિડ થીક ઓસ્ટિયોમાઇલાઇટિસ. ઓકે પેરીઓસ્ટિયલ રિએક્શન. ઓકે ઇફ સોલિડ થીક then osteomyelitis, sunburst, Codman તો osteosarcoma, onion peeling, periosteal reaction, Ewing sarcoma. આ ચાર થઈ ગઈ ઇમ્પોર્ટન્ટ. પછી આપણે વાત કરીએ અહીંયા. ઓકે સો આ એક્ઝોસ્ટોસિસ છે. આ મેટાફાઇસિસની વાત ચાલે દેટ ઇઝ એક્ઝોસ્ટોસિસ ઓર ઓસ્ટિયોકોન્ડ્રોમા દેખાય દેટ ઇઝ હેઝ મેલિગ્નન્ટ પોટેન્શિયલ ટુ ટર્ન ઇન્ટુ ધ chondrosarcoma. Okay, the osteochondroma can lead to the chondrosarcoma. Okay, if cartilage cap is more than 1.5 centimeter. Okay, 1.5 centimeter વધારે થઈ જાય તો અને કોઝ ઓફ પેઇન જે હશે આમાં એ હશે બર્સાઇટિસ મોસ્ટ કોમન. નર્વ કમ્પ્રેશન ફ્રેક્ચર હશે તો મોસ્ટ કોમન સાઇટ આપણે કીધી ડિસ્ટલ ફીમર મોસ્ટ કોમન સાઇટ અને ડેવલપમેન્ટલ માલ ફોર્મેશન ઓફ ધ ગ્રોથ પ્લેટ. ઓકે ધીસ ઇઝ ડેવલપમેન્ટલ માસ ફોર્મેશન ઓફ ધ ગ્રોથ પ્લેટના લીધે આવું થશે. ઓકે પછી આ કાર્ટિલેજ કેપમાં જોઈએ તો અહીંયા જોઈએ તો ગ્રોથ મોર દેન 1.5નો મતલબ આ મેલિગ્નન્ટ પોટેન્શિયલ છે. ઓકે કોન્ડ્રોસાર્કોમા. પછી મોસ્ટ કોમન ટ્યુમર ઓફ ધ હેન્ડ કે હેન્ડનું સ્વેમસ સેલ કેન્સર. ઓકે ટ્યુમર ઓફ ધ હેન્ડ મોસ્ટ કોમન ટ્યુમર ઓફ ધ હેન્ડ પૂછે તો સ્વેમસ સેલ કેન્સર. અને એનકોન્ડ્રોમા અહીંયા જુઓ એનકોન્ડ્રોમા મોસ્ટ કોમન બોન ટ્યુમર ઇન ધ હેન્ડ. ઓકે બંને અલગ અલગ ક્વેશ્ચન છે પણ મસ્ત છે. ઇફ પૂછે મોસ્ટ કોમન બોન ટ્યુમર ઇન ધ હેન્ડ એનકોન્ડ્રોમા. મોસ્ટ કોમન ટ્યુમર ઓફ ધ હેન્ડ સ્ક્વેમસ સેલ. એનકોન્ડ્રોમા વાત કરીએ એસોસિએટેડ ઓલિયર્સ સિન્ડ્રોમ દેટ ઇઝ મલ્ટિપલ એનકોન્ડ્રોમા. ઓલિયર્સ મલ્ટિપલ 30% પ્રી મેલિગ્નન્ટ છે. અને માફુચી સિન્ડ્રોમ આર એસોસિએટેડ માફુચી દેટ ઇઝ મલ્ટિપલ એનકોન્ડ્રોમા પ્લસ હેમેન્જીઓમા 100% પ્રી મેલિગ્નન્ટ. અગર એમ પૂછે ઓલિયર્સ અને માફુચી ઓલિયર્સ કહે તો 30% પ્રી મેલિગ્નન્ટ છે અને મલ્ટિપલ એનકોન્ડ્રોમા પ્લસ હેમેન્જીઓમા કહે તો આ માફુચી. ઓકે then Shepherd Cook deformity. This is Shepherd Cook deformity દેખાય આવી રીતે. ઓકે there is fibrous dysplasia, ground glass appearance, McCune-Albright syndrome, bone tissue replaced by fibrous tissue plus woven bone. Okay fibrous tissue plus woven bone immature. ઓકે આ થઈ ગયું. હવે એક છેલ્લું આ જોઈએ there is chondrosarcoma. This is chondrosarcoma. ઓકે એમાં આપણને શું જોવા મળે કે બેસ્ટ પ્રોગ્નોસિસ ઓલ મેલિગ્નન્સી ફ્લેટ બોન અફેક્ટ થશે આમાં. અને આમાં જોઈએ that is સ્ટીપલ રિંગ આર્ક. ઓકે સ્ટીપલ રિંગ આર્ક. ઓકે પોપકોર્ન રિંગ આર્ક કેલ્સિફાઈડ ટ્યુમર. સ્ટીપલ રિંગ આર્ક પોપકોર્ન રિંગ આર્ક કેલ્સિફાઈડ ટ્યુમર. સ્ટીપલ રિંગ આર્ક પોપકોર્ન રિંગ આર્ક અને કેલ્સિફાઈડ ટ્યુમર. હવે હેટ્રોમાની વાત કરીએ
આ જે રહી ગયા હતા એ હેડ ટ્રોમા. ધ ઇન્સ્ટિટ્યૂટ ઇઝ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ફોર ધ હેડ ટ્રોમા એક્સેપ્ટ ધ ડિફ્યુઝ એક્સોનલ ઇન્જરી, એમાં તો આપણે એમઆરઆઈ છે. ઓકે, એમાં એમઆરઆઈ છે. હેડ ટ્રોમા પહેલાં એલ્કોહોલિક ફોલ વાત કરીએ કે દારૂ પીને પડી ગયો એલ્કોહોલિક ફોલ, એમાં આપણને દેખાય ધીસ ઇઝ એક્યુટ એસડીએચ બ્રિજિંગ વેજ. ટ્રિવિયલ ટ્રોમા સૂચર એ ક્રોસ કરશે પણ મિડ લાઇનને એ ક્રોસ નહીં કરે. ઓકે, મિડ લાઇન ક્રોસ નહીં કરે, સૂચર ક્રોસ કરશે. એક્યુટ એસડીએચ. ઓકે, આ એક્યુટ એસડીએચ. પછી હિસ્ટ્રી ઓફ રોડ ટ્રાફિક એક્સિડન્ટ. ઓકે, હિસ્ટ્રી જોવાની રોડ ટ્રાફિક એક્સિડન્ટની આપેલી છે અને ઇટલી જેવું હશે દેટ ઇઝ એક્યુટ ઈડીએચ. ઓકે, ઈડીએચ, ધીસ ઇઝ એક્યુટ ઈડીએચ. એમાં કન્ફ્યુઝન થઈ ગયું હશે એટલે આ દેટ ઇઝ મિડ લાઇન ક્રોસ કરશે પણ સૂચર ક્રોસ નહીં કરે. ઓકે, મિડ લાઇન ક્રોસ કરશે, સૂચર નહીં. આરટીએ અને એન્ટિરિયર ડિવિઝન ઓફ એમએમએ. આમાં બ્રિજિંગ વેન હતું, આમાં એન્ટિરિયર ડિવિઝન ઓફ એમએમએ. અને હવે ત્રીજું કહીએ હિસ્ટ્રી ઓફ આરટીએ અને દેટ ઇઝ સ્ટાર ઓફ ડેથ. ઓકે, આ દેખાય સ્ટાર ઓફ ડેથ દેટ ઇઝ એક્યુટ સબએરુક્નોઇડ હેમરેજ. અને એમાં થંડર ક્લેપ હેડેક હશે દેટ ઇઝ વર્સ્ટ હેડેક ઓફ લાઈફ. થંડર ક્લેપ હેડેક વર્સ્ટ હેડેક ઓફ લાઈફ. અને ગોલ્ડ સ્ટાન્ડર્ડ કહીએ તો ડિજિટલ સબસ્ટ્રેક્શન એન્જિયોગ્રાફી આવી તો ડિજિટલ સબસ્ટ્રેક્શન એન્જિયોગ્રાફી કરીએ. ટ્રોમામાં વધારો હોય. ઓકે, ટ્રોમા મોર દેન એન્યુરિઝમ. ઓકે, એન્યુરિઝમ કરતાં ટ્રોમામાં વધારો હોય. ઓકે, યાદ રાખજો ટ્રોમામાં વધારો. મોસ્ટ કોમન સાઇટ સર્કલ ઓફ વિલીસ, એમાં એશિયા એકોમ જંક્શનમાં. ઓકે, એસોસિએટેડ વિથ એટ્રોઝોમલ ડોમિનન્ટ પીસીકેડી પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ એસોસિએટેડ એશિયા એકોમ. ઇન્વેસ્ટિગેશન ઓફ ધ સિટી ગોલ્ડ સ્ટાન્ડર્ડ ડિજિટલ ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ એન્ડોવાસ્ક્યુલર કોઇલિંગ કરીએ. ઓકે, કોઇલિંગ ઇમ્પોર્ટન્ટ હતું, કોઇલિંગ કરીએ. ઓકે, કોઇલિંગ. हिस्ट्री ऑफ आरटीए रोड ट्रैफिक एक्सीडेंट जीसीएस 9 है. ओके, हिस्ट्री ऑफ आरटीए जीसीएस अराउंड 9. माइक्रो ब्लीड्स ब्लूमिंग पैटर्न જોવા મળે. ડિફ્યુઝ એક્સટર્નલ ઇન્જરી એનસીસીટી નોર્મલ હોય. ઓકે, અથવા એમરેજ પર્ટિક્યુલર એમરેજ જોવા મળે. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ એમઆરઆઈ સસેપ્ટેબિલિટી વેટેડ એમઆરઆઈ સસેપ્ટેબિલિટી વેટેડ ઇમેજિંગ સસેપ્ટેબલ વેટેડ ઇમેજિંગ એમઆરઆઈ. એડમ્સ ક્લાસિફિકેશન 1 2 3 ગ્રે મેટર વ્હાઇટ મેટર કોર્પસ કેલોઝમ અને બ્રેઇન સ્ટેમ. ઓકે, ગ્રે મેટર વ્હાઇટ મેટર કોર્પસ કેલોઝમ અને બ્રેઇન સ્ટેમ. ઓકે, એડમ્સ ક્લાસિફિકેશન ડિફ્યુઝ એક્સટર્નલ ઇન્જરી. હવે વાત કરી કે બ્લેક ડિસ્કલરેશન ઓફ પિન્ના જે હોય કાને એનું બ્લેક ડિસ્કલરેશન થઈ જશે અને ઓક્રોનોસિસ. બરાબર, ઓક્રોનોસિસ કહેવાય. આમાં બ્લેક ડિસ્કલરેશન ઓફ પિન્ના. આઈવી ડિસ્કનું એકદમ કેલ્સિફિકેશન થઈ જશે. અહીં જોઈએ આઈવી ડિસ્કનું કેલ્સિફિકેશન છે એલ્કેપ્ટોનુરિયા. ધીસ ઇઝ એલ્કેપ્ટોનુરિયા. અને 55 વર્ષનો માળાને બેક એક છે, બેક એક. અને આપણે જોયું તો ડિફ્યુઝ એન્ટિરિયર લોંગિટ્યુડનલ લિગામેન્ટનું ઓસિફિકેશન થઈ જશે. અહીંયા એન્ટિરિયર લોંગિટ્યુડનલ લિગામેન્ટ હશે, અહીંયા આગળ અહીંયા એનું ઓસિફિકેશન થઈ જશે. દેટ ઇઝ ડિફ્યુઝ ઇડિયોપેથિક સ્કેલેટલ હાઇપરઓસ્ટોસિસ. એકવાર આને એમાં ક્વેશ્ચન હોય ડિફ્યુઝ ઇડિયોપેથિક સ્કેલેટલ હાઇપરઓસ્ટોસિસ. ઓકે, ડિફ્યુઝ ઇડિયોપેથિક સ્કેલેટલ હાઇપરઓસ્ટોસિસ. ઓકે, ઓલ્સો નોન એઝ ફોરેસ્ટ ટ્રાયર ડિઝીઝ એન્ટિરિયર લોંગિટ્યુડનલ લિગામેન્ટ ઓસિફિકેશન. ઓકે, પછી સ્પાઇનના એક્સરેના અપ્રોચ વાત કરીએ. સ્પાઇનમાં સૌથી પહેલું દેટ ઇઝ આ દેખાય રગર જર્સી સ્પાઇન. ધીસ ઇઝ રગર જર્સી સ્પાઇન. દેટ ઇઝ સેકન્ડરી હાઇપરપેરાથાઇરોઇડિઝમ સીકેડી રિનલ ઓસ્ટિયો ડિસ્ટ્રોફી. ઓકે, રિનલ ઓસ્ટિયો ડિસ્ટ્રોફીમાં જોવા મળે. સેકન્ડરી હાઇપરપેરાથાઇરોઇડિઝમ સીકેડી રિનલ ઓસ્ટિયો ડિસ્ટ્રોફી. ઓકે, યાદ રાખજો રગર જર્સી સેકન્ડરીમાં જોવાનું, પ્રાઇમરીના સેકન્ડરી હાઇપરપેરાથાઇરોઇડિઝમ. પછી બીજા કેમાં દેટ ઇઝ સીકેડી અને હજી દેટ ઇઝ રિનલ ઓસ્ટિયો ડિસ્ટ્રોફી. પછી ઇવોરિવર્ટિબ્રા. ઇવોરિવર્ટિબ્રા તેમાં જોવા મળે પેગેટ્સ ડિઝીઝ, હોજકિન્સ લિમ્ફોમા, પ્રોસ્ટેટ અને બ્રેસ્ટમાં બ્લાસ્ટિક મેટ ઇન ધ પ્રોસ્ટેટ બ્રેસ્ટમાં જોવા મળે. કે ઇવોરિવર્ટિબ્રા ઇટ ઇઝ ઇવોરિવર્ટિબ્રા સીન ઇન ધ પેગેટ્સ ડિઝીઝ, હોજકિન લિમ્ફોમા અને મેટ્સ બ્લાસ્ટિક મેટ્સ. ઓકે, બ્લાસ્ટિક મેટ પ્રોસ્ટેટ અને બ્રેસ્ટ બોથ સ્પ્રીડ બાય ઇપિડ્યુરલ વેનસ પ્લેક્સસ બેટ્સન પ્લેક્સસ. પછી આ જે જોઈએ આવી રીતે ધીસ ઇઝ વોટ ઇઝ ધીસ ઇઝ કોડફિશ વર્ટિબ્રા. કોડફિશ વર્ટિબ્રા ઓસ્ટિયોપોરોસિસમાં જોવા મળે. એમાં શું હશે? કોડફિશ વર્ટિબ્રા ઓસ્ટિયોપોરોસિસમાં જોવા મળે. કેલ્શિયમ પેરાથાઇરોઇડ ફોસ્ફેટ એએલપી નોર્મલ. ઓકે, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ડેક્ઝા એમાં ટી સ્કોર લેસ દેન 2.5 ઓસ્ટિયોપોરોસિસ. ઓકે, -2.5 હોય તો ઇટ ઇઝ ઓસ્ટિયોપોરોસિસ. ફ્રેક્ચર રિસ્ક અસેસમેન્ટ ટૂલ સ્કોર. ઓકે, અને દેટ ઇઝ કમ્પેર વિથ ધીસ ટી સ્કોર કમ્પેર વિથ ધ યંગ એડલ્ટ એટલે કમ્પેર કરશું ફ્રેક્ચર રિસ્ક અસેસમેન્ટ ટૂલ સ્કોર અને કેલ્શિયમ પેરાથાઇરોઇડ ફોસ્ફેટ એએલપી નોર્મલ કોડફિશ ઓસ્ટિયોપોરોસિસ. ઓકે, અને ઇવોરીમાં વાત કરીએ તો પેગિટ્સ હોજકિન્સ. અને યંગ મેલ હતો યંગ મેલ વિથ ઇન્ફ્લેમેટરી બેક એક. ઓકે, યંગ મેલ વિથ ઇન્ફ્લેમેટરી બેક એક. ઓકે, એન્કાલોજિંગ સ્પોન્ડેલાઇટિસ HLA B27 સાઇન એ ટ્રેમટ્રેક ઓર બમ્બू સ્પાઇન ઓર ડેગર સાઇન. ટ્રેમટ્રેક સાઇન, બમ્બू સ્પાઇન, ડ્રેગર સાઇન. ટ્રેમટ્રેક, બમ્બू સ્પાઇન અને ડેગર સાઇન. યુવીઆઈટી છે બાયલેટરલ હિલ પેન એન્થેસાઇટિસ. યુવીઆઈટીસ બાયલેટરલ હિલ પેન એન્થેસાઇટિસ હશે. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ એમઆરઆઈમાં સેક્રોઇલિયાઇટિસ
MRI સેક્રોઇલાઇટિસ જોવા મળશે, ડેગર સાઇન ને ટ્રેમ ટ્રેક સાઇન, ઓકે, ટ્રેમ ટ્રેક જેવી દેખાય, ડેગર સાઇન દેખાય, દેટ ઇઝ એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ. હવે આપણે સ્કોલિયોસિસ, ધીસ ઇઝ સ્કોલિયોસિસ, એમાં એંગલ જે માપી દે, ઇટ ઇઝ કોબ્સ એંગલ મોર ધેન 10 હોય તો સ્કોલિયોસિસ, મોર ધેન 40 હોય તો સર્જરી નીડેડ, મોર ધેન 40 સર્જરી નીડેડ. ઓકે, હવે વાત કરીએ ઇફેક્ટ ઓફ રેડિયેશન. રેડિયેશનના ઇફેક્ટની વાત કરીએ તો ઇટ ઇઝ ડિટર્મિનિસ્ટિક, ડિટર્મિનિસ્ટિક એમાં શું છે, સ્ટોચાસ્ટિક એટલે ચાન્સ ઇફેક્ટ, ડિટર્મિનિસ્ટિક એમાં શું છે, રેડિયેશનના ઇફેક્ટ તો નો થ્રીશોલ્ડ સ્ટોચાસ્ટિકમાં, અને ડિટર્મિનિસ્ટિકમાં થ્રીશોલ્ડ એક્ઝિસ્ટ કરે, આ ઇમિડિયેટલી થાય દેટ ઇઝ ડિટર્મિનિસ્ટિક, અને ડિલેડ થાય સ્ટોચાસ્ટિક. એટલે ડિલેડ શું થાય, દેટ ઇઝ કેન્સર ને એ બધું જેનેટિક મ્યુટેશન ઓલ ઓર નો એ બધું સ્ટોચાસ્ટિકમાં થાય. અને ડિટર્મિનિસ્ટિક એટલે તરત થાય, દેટ ઇઝ સ્કિન ઇરીઝમાં થઈ જાય તરત રેડિયેશન. સ્કિન ઇરીઝમાં કેટેરેક્ટ અને ઇપિલેશન, ઓકે, શું છે સ્કિન ઇરીઝમાં કેટેરેક્ટ ઇપિલેશન તરત થાય, ઇમિડિયેટલી થાય, થ્રીશોલ્ડ એક્ઝિસ્ટ કરે અને નો થ્રીશોલ્ડ, ઓકે. કેન્સર જેનેટિક મ્યુટેશન. રેડિયેશન યુનિટ કહીએ, રેડિયો એક્ટિવ હોય એન્ટિટીઝ રેડિયો એક્ટિવિટી, એનો એસઆઈ યુનિટ અને એનો કન્વેન્શનલ યુનિટ શેનો રેડિયો એક્ટિવિટીનો, તો શું છે બેકવેરેલ એનો એસઆઈ યુનિટ પહેલાં, પછી એક્સપોઝરનો કુલમ પર કેજી, એબ્ઝોર્બ ડોઝ એર કર્મા એનો છે ગ્રે, પછી ઇક્વલન્ટ ડોઝ દેટ ઇઝ ડિફરન્ટ રેડિયેશન અને ડિફરન્ટ ટિશ્યુ સેન્સિટિવિટી દેટ ઇઝ ઇફેક્ટિવ ડોઝ. ઇફેક્ટિવ ડોઝનો સીવટ તો સીવટ ઇક્વલન્ટ ડોઝ ઇફેક્ટિવ ડોઝ, એબ્ઝોર્બ ડોઝનો ગ્રે, રેડિયો એક્ટિવ બેકવેરલ, એક્સપોઝર કુલમ પર કેજી, પણ એનો કન્વેન્શનલ યુનિટ વાત કરીએ રેડિયો એક્ટિવિટીનો દેટ ઇઝ ક્યુરી, ઓકે, ક્યુરી, રેડિયો એક્ટિવિટીનો ક્યુરી, મેડમ ક્યુરી દેટ ઇઝ ક્યુરી, ઓકે. એક્સપોઝરનો રોએન્ટજેન, પછી રેડ, પછી રેમ અને રેમ, ઓકે. રેમ ઇન ધ ઇફેક્ટિવ ડોઝ અને ઇક્વલન્ટ ડોઝ અને ઇફેક્ટિવ ડોઝ, ઇક્વલન્ટ ડિફરન્ટ રેડિયેશન, ડિફરન્ટ ટિશ્યુ સેન્સિટિવિટી, રેડિયેશન થઈ ગયું. હવે વાત કરીએ 5 વર્ષનો બચ્ચું આવ્યું અને લો સોશિયો ઇકોનોમિક સ્ટેટસનું છે ને લો બોન ડેન્સિટી, ઓકે. લો સોશિયો ઇકોનોમિક સ્ટેટસ, લો બોન ડેન્સિટી હોય તો આપણે જોશું કયા ફીચર, દેટ ઇઝ વિટામિનની ડેફિશિયન્સી એન્ડ સબસિક્વન્ટલી ડિક્રીઝ કેલ્શિયમ, ઓકે. ફર્સ્ટ રેડિયોલોજિકલ સાઇન શું જોવા મળશે, ધીસ ઇઝ લોસ ઓફ પ્રોવિઝનલ ઝોન ઓફ કેલ્સિફિકેશન, ઓકે. ફર્સ્ટ ઓફ રેડિયોલોજિકલ લોસ ઓફ પ્રોવિઝનલ ઝોન ઓફ કેલ્સિફિકેશન, કપિંગ, સ્પ્લેઇંગ, ફ્રેઇંગ જોવા મળશે, સ્પ્લેઇંગ દેટ ઇઝ સેપરેશન્સ, ફ્રેઇંગ એટલે ઇરેગ્યુલારિટીઝ, વ્હાઇટ લાઇન ઓન એક્સરે, હિલિંગ રિકેટ્સ, ધીસ ઇઝ અ રિકેટ્સ. બીજું સ્કર્વી, એમાં શું હશે, 5 લો સોશિયોઇકોનોમિક છે, લો બોન ડેન્સિટી, વ્હાઇટ લાઇન ઓફ ફ્રેન્કલ જોવા મળશે, પલ્કેન સ્ક્રૂ, ટ્રમર ફિલ્ડ જોઈન અને વિમ્બર્ગર રિંગ સાઇન, ઓકે. વ્હાઇટ લાઇન ઓફ ફ્રંકલ, ઓકે, પેલ્કન સ્ક્યુ, ટ્રમર ફિલ્ડ ઝોન અને વિમ્બર્ગર રિંગ સાઇન. વિટામિન સી ડેફિશિયન્સી, ડિફેક્ટ ઇન હાઇડ્રોક્સિલેશન ઓફ ધ લાઇસિન એન્ડ પ્રોલિન. પછી 5 યર ઓલ્ડ, શોર્ટ સ્ટેચર, નોર્મલ બોન ડેન્સિટી, ઓકે. 5 યર ઓલ્ડ હોય તો શોર્ટ સ્ટેચરવાળો અને નોર્મલ બોન ડેન્સિટી નોર્મલ હતી, તેમાં એકોન્ડ્રોપ્લેઝિયા, ઓકે. શોર્ટ સ્ટેચરવાળું એકોન્ડ્રોપ્લેઝિયા, એમાં ચેવરોન સાઇન દેખાવા મળશે, ઓકે. અને બીજું શું જોવા મળશે, પહેલાં અહીંયા જોઈએ તો ચેવરોન સાઇન અને રાઇઝોમેલિક શોર્ટનિંગ હશે. એકોન્ડ્રોમાં રાઇઝોમેલિક હોય, મેટાફાઇઝિયલ ડિસ્પ્લેઝિયા, ઓકે. કયો એકોન્ડ્રોપ્લેઝિયામાં કયું, દેટ ઇઝ મેટાફાઇઝિયલ ડિસ્પ્લેઝિયા, મેટાફાઇઝિયલ રાઇઝોમેલિક શોર્ટનિંગ. હવે એમપીડી દેટ ઇઝ મેક્સિમમ પરમિસિબલ ડોઝ કેટલો હોય ઇન ઓક્યુપેશનલ એક્સપોઝર વાત કરીએ, ઓક્યુપેશનલ એક્સપોઝરવાળા તો એમાં ઓવરઓલ આપણે 20 મિલીસિવર્ટ પર યર, એવરેજ ઓવર 5 કન્ઝિક્યુટિવ, ઓકે. કે 5 કન્ઝિક્યુટિવમાં એવરેજ કરશું તો 20 મિલીસિવર્ટ પર યર, અને એક વર્ષમાં 30 મિલીસિવર્ટ ઇન એની સિંગલ યર, ઓકે. એક પ્રેગ્નન્ટમાં 2 મિલીસિવર્ટ પર યર યાદ રાખશો, ઓકે. અને અચ્છા પબ્લિક એક્સપોઝર વાત કરી તો ઓવરઓલ બધી રીતે 1 મિલીસિવર્ટ પર યર જ હોવો જોઈએ, અને પ્રેગ્નન્ટમાં 1 મિલીસિવર્ટ પર યર હોવો જોઈએ. દેટ ઇઝ મેક્સિમમ પરમિસિબલ ડોઝ, ઓકે. દેટ ઇઝ બેકગ્રાઉન્ડ રેડિયેશન. ધીસ ઇઝ TLD, દેટ ઇઝ થર્મોલ્યુમિનેશન ડોસીમીટર, ઓકે. બેજ છે, બેજ પર્સનલાઇઝ ડોસીમીટર, એના લીધે આપણે માપી શકીએ કેટલું છે. 3 મંથલી રીડિંગ લેવાની હોય આમાં. કોપર સલ્ફેટ પ્લસ ડિસ્પ્રોઝિયમ, ઓકે. આ ઇન્ડિયામાં કોપર સલ્ફેટ ડિસ્પ્રોઝિયમ હોય અને લિથિયમ ફ્લોરાઇડ બેસ્ટ, ઓકે. લિથિયમ ફ્લોરાઇડ ઇઝ ધ બેસ્ટ, બટ કોપર સલ્ફેટ ડિસ્પ્રોઝિયમ થર્મોલ્યુમિનેશન ડોસીમીટર. ધીસ ઇઝ લીડ એપ્રોન, ઓકે. લીડ એપ્રોન મોસ્ટ કોમન 0.5 mm હોય, મિનિમમ 0.25 mm 5 mm હોવું જોઈએ, અને મોસ્ટ કોમન 0.5 હોય, ઓકે. પછી આ વાત કરીએ દેટ ઇઝ વાર્બર્ગ ઇફેક્ટ, ઓકે. તો વાર્બર ઇફેક્ટ શું છે, એ વાર્બર ઇફેક્ટ જોવા મળે. અને બીજું પેટ સિટી સ્કેન યુઝિસ 18 FDG યુઝ કરશે પેટ સિટી. એ કેન્સરમાં કંઈક વાર્બર ઇફેક્ટ હતો, નથી કામનો. બાકી અહીંયા પોઝિસ્ટનવાળું જોઈએ તો
પોઝિસ્ટ્રોન ઇલેક્ટ્રોન આરે ભટકાઈને એનર્જી રિલીઝ થાય, દેટ ઇઝ કોલ્ડ એનહિલેશન. એનહિલેશનમાં આપણે જે ગામા રે રિલીઝ થાય, દેટ ઇઝ 511 કિલો ઇલેક્ટ્રિક વોલ્ટ, કિલો ઇલેક્ટ્રિક વોલ્ટ ગામા રે રિલીઝ થાય. ઓકે, એટલું કામ નથી. આ યાદ રાખો કે મેટાસ્ટેસિસના ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ફોલ્સ પોઝિટિવ ટીબી, ફોલ્સ નેગેટિવ એટિપિકલ કાર્સિનોઇડ. ઓકે, મેટાસ્ટેસિસ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ મેટાસ્ટેસિસ ફોલ્સ પોઝિટિવ હોય ઇટ ઇઝ ટીબી, ફોલ્સ નેગેટિવ હોય એટિપિકલ કાર્સિનોઇડ. અને આ સીધું આ યાદ રાખો, રેડિયો આઇસોટોપ ટેસ્ટ આ બહુ પૂછાય છે. 18 FDG પેટ હોય તો મેટાસ્ટેસિસ. ઓકે, મેટાસ્ટેસિસમાં સોડિયમ ફ્લોરાઇડ પેટ હોય તો બોન મેટ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ. બોન મેટ્સમાં સોડિયમ ફ્લોરાઇડ પેટ, બોન મેટ્સમાં ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ. કોલિન પેટ ઓર PMSA પેટ. ઓકે, નીટમાં આવ્યો તો PMSA પેટ, કોલિન પેટ પ્રોસ્ટેટ કેન્સર. ડોપા પેટ ફોર ધી ફિયોક્રોમોસાઇટોમા, ડોપા પેટ ફિયોક્રોમોસાઇટોમા. ડોટાનોક પેટ that is NET. Okay, NET neuroendocrine tumor, that is Dotanok. C11 Pittsburgh compound B PET. Okay, C11 Pittsburgh compound B PET for the Alzheimer. C11 Pittsburgh compound B એ also 18 FDG ફરીથી 18 FDG metastasis as sodium fluoride PET, bone mets, choline, PMSA, prostate, dopa PET, FIO, Dotanok, neuroendocrine, C11 Pittsburgh compound Alzheimer. Okay, હવે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, પછી યાદ જોઈએ ટેકનિશિયન 99 scintigraphy plus systemically. Okay, this is technician 99 scintigraphy plus systemically gamma rays use થાય અને this is plus CT એડ કરીએ, that is SPECT single positron emission CT 3D localization. Okay, single positron emission 3D localization આ જોઈએ. this is normal. માં મેટાસ્ટેસિસ હોય તો હોટસ્પોટ્સ દેખાય. ઓકે, હોટસ્પોટ દેખાવા માટે મેટાસ્ટેસિસમાં અને સુપર સ્કેન કરીએ તો સીન ઇન મેટાબોલિક બોન ડિઝીઝ અને મેટાસ્ટેસિસ. ઓકે, મેટાબોલિક બોન ડિઝીઝ અને મેટાસ્ટેસિસમાં સુપર સ્કેનમાં આવું દેખાય. ઓકે, સો બીજી હવે વાત કરીએ, ઇટ ઇઝ ટેલિથેરાપી. ઓકે, ધીસ ઇઝ ટેલિથેરાપી. ટેલિથેરાપી ઇટ ઇઝ લીના, that is the linear accelerator X-ray electron. ઓકે, મોસ્ટ કોમન મોડ ઓફ રેડિયોથેરાપી લીનેક. અને સાયક્લોટ્રોન હોય, સાયક્લોટ્રોન એમાં પ્રોટોન યુઝ થાય અને બ્રેક પિક્સ પ્રોટોનમાં. ઓકે, બ્રેક પિક્સ નીટમાં પૂછાય તો દેટ ઇઝ બ્રેક પીક પૂછાય તો બ્રેક સ્પીક એટ ઇઝ પ્રોટોનમાં અને સાયક્લોટ્રોન પ્રોટોનમાં. ઓકે, બંને પ્રોટોનમાં છે. ઓકે, હવે બ્રેકીથેરાપી વાત કરીએ. બ્રેકીથેરાપી અહીંયા દેટ ઇઝ રિડ્યુસ સરાઉન્ડિંગ ઓર્ગન ડેમેજ. ઓકે, રિમોટ આફ્ટર લોડિંગ. સરાઉન્ડિંગ ઓર્ગન ડેમેજ હોય રિડ્યુસ કરે અને રિમોટ આફ્ટર લોડિંગ. અને ધીસ ઇઝ ગામા નાઇફ. ધીસ ઇઝ ગામા નાઇફ સર્જરી. ઇટ ઇઝ સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી. કઈ સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી. લેક્સેલ ફ્રેમ XYZ. કઈ ફ્રેમ યુઝ કરશું? લેક્સેલ ફ્રેમ XYZ CO60 ગામા રેઝ. લેક્સેલ ફ્રેમ XYZ CO60 ગામા રેઝ. વેસ્ટિબ્યુલર સ્વાનોમામાં, પિટ્યુટરી એડિનોમા, કેન્સર લંગ. ઓકે, અને સાયબર નાઇફ યુઝ કરશું કેન્સર લંગમાં, ઇટ ઇઝ નો ફ્રેમ લાઇનેક. કેન્સર લંગમાં આપણે યુઝ કરશું સાયબર નાઇફ, નો ફ્રેમ અને લિનેક. નો ફ્રેમ લિનેક. ઓકે, પિટ્યુટરી એડિનોમા, વેસ્ટિબ્યુલર સ્વાનોમા, સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી, લેક્સેલ ફ્રેમ, બ્રેકીથેરાપી, રિડ્યુસ સરાઉન્ડિંગ ઓર ડેમેજ અને રિમોટ આફ્ટર લોડિંગ, સાયક્લોટ્રોન, બ્રેક પિક્સ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ હવે આવશે આરવી મોસ્ટ સેન્સિટિવ, લીસ્ટ સેન્સિટિવ. ઘણા ક્વેશ્ચન મોસ્ટ સેન્સિટિવ સેલ ટાઈપ કહીએ અકોર્ડિંગ ટુ બર્ગોનીલો. ઓકે, બર્ગોનીલો પ્રમાણે મોસ્ટ સેન્સિટિવ સેલ તો અનડિફરેન્શિએટેડ રેપિડલી ડિવાઇડિંગ સેલ. ઓકે, પછી અહીંયા જોઈ લે ઓર્ગન તો ગોનાડે. ઓકે, લિમ્ફોસાઇટિઝમ સેન્સિટિવ G2M. ઓકે, પૂછાયેલો છે જેટ ઇઝ G2M. G1 ઓપ્શનમાં હશે એની દેટ ઇઝ G2M. ઓકે, G2M દેટ ઇઝ ટિશ્યુ. ટિશ્યુમાં વાત કરી હેમેટોપોઇટિક અને બોનેરો સેલ. હેમેટોપોઇટિક સેલ, બોનેરો સેલ. સ્ટ્રક્ચર ઓફ ધ આઈમાં તો લેન્સ. ઓકે, લેન્સ ઇઝ મોસ્ટ સેન્સિટિવ. તેમ ટ્યુમર તો ઇવિંગ સાર્કોમાં કીધું તમને સ્ટાર્ટિંગમાં, ઇવિંગ સાર્કોમાં. એક્યુટ રેડિયેશન સિન્ડ્રોમ તો હેમેટોપોઇટિક 1 સેન્ટીગ્રેડે, GI એ 10 અને 100 સેન્ટીગ્રેડ હોય 100 ગ્રે, દેટ ઇઝ CVS CNS પ્રોબ્લેમ. ઓકે, તો એક હેમેટોપોઇટિક, 10 એ GI અને 100 એ CVS CNS. એક હેમેટોપોઇટિક, GI, CVS CNS અને ઇન્ટેન્સિટી ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ધ સ્ક્વેર ઓફ ડિસ્ટન્સ ફ્રોમ ધ સોર્સ ઓફ રેડિયેશન. ઓકે, ઇન્ટેન્સિટી ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ સ્ક્વેર ઓફ ડિસ્ટન્સ ફ્રોમ ધ સોર્સ. ઓકે, હવે લીસ્ટ સેન્સિટિવ. લીસ્ટ સેન્સિટિવ છે અનડિફરન્શિયલ રેપિડલી હતું તો ક્વિસેન્ટર નોન ડિવાઇડિંગ સેલ થઈ જશે. ઓકે, પછી એમાં ગોનાડ હતું તો વજાઇનાઇઝ ઓર્ગન જે લીસ્ટ સેન્સિટિવ છે. લિમ્ફોસાઇટ તો પ્લેટલેટ, G2M એ સ્ટ્રોંગ ફેઝ, CNS અને ન્યુરોન્સ. ઓકે, પૂછાયેલો CNS ન્યુરોન્સ ઇઝ લીસ્ટ સેન્સિટિવ. પછી સ્ક્લેરા, ઓલામાં લેન્સ હતું સ્ક્લેરા, ઇવિંગ સાર્કોમા અને ઓસ્ટિયોસાર્કોમા. આપણે કીધું ઓસ્ટિયોસાર્કોમા મોસ્ટ કોમન પ્રાઇમરી મેલિગ્નન્ટ ટ્યુમર. પછી CVS CNS થઈ ગયું. હવે ક્વેશ્ચન્સ જોઈ લઈએ. ઓકે, PYQs. સો 2 month old infant હતું brought to the OPD with a parietal swelling since birth. X-ray was ordered in the shown below. What is the likely diagnosis? Okay, 2 year old દેખાય અહીંયા ડિસેફેલ હેમેટોમા દેખાય છે. ઓકે, પછી એન્ડોમેટ્રિયલ કાર્સિનોમા અંડરગોઈંગ રેડિયોથેરાપી. ચૂઝ ધ કરેક્ટ સ્ટેટમેન્ટ. રેડિયોથેરાપીમાં આપણે શું છે તો ઇન્ટેન્સિટી ઇન્વર્સ સ્ક્વેર ઓફ ડિસ્ટન્સ ફ્રોમ ધ સોર્સ અત્યારે જ કર્યું.
વિચ ઓફ કોન્ટ્રાસ્ટ એજન્ટ ઇઝ સેફ ઇન પેશન્ટ વિથ રિનલ ફેલિયર હોય ને તેમાં આપણે યુઝ કરશું યુએસજી કોન્ટ્રાસ્ટ એજન્ટ ઇઝ સેફ. ઓકે, યુએસજી કોન્ટ્રાસ્ટ. આઈડેન્ટિફાય ધ કરેક્ટ સ્ટેટમેન્ટ. CT હોય, ઇટ યુઝીસ નોન ફિલ્ટર્ડ એક્સરે, ઇટ યુઝીસ ફિલ્ટર્ડ એક્સરે. ઓકે, પછી શું હોય, રેડિયેશન એક્સપોઝર એન્ડ CT સ્કેનિંગ, ના 2 હેડમાં 5 વર્ષમાં 10 એબડોમેનમાં. ઓકે, પછી CT ઇઝ ઇનિશિયલી ગોલ્ડ, રિનલ યુરેટ્રિકમાં, ગોલ્ડ સ્ટારમાં USG. હાઉસફુલ યુનિટ ઓફ વોટર ઇઝ 0. ધીસ ઇઝ કરેક્ટ. ઓકે, વોટર ઇઝ 0. પછી 5મો ક્વેશ્ચન શું છે કે OPD વિથ ફ્યુઅર કફ હતું, ઓસ્કલ્ટેશન ક્રેપ ફોર હર ઓન રાઇટ સાઇડ, માર્ક ધ કરેક્ટ ફાઇન્ડિંગ. આ રાઇટ મિડલ લોબમાં આપણને દેખાય છે કન્સોલિડેશન. ઓકે, ધીસ ઇઝ રાઇટ મિડલ લોબ. પછી આ PSMA કીધો તો ક્વેશ્ચન, PSMA સ્કેન ગેલિયમ 68 PSMA સ્કેન હતો. ગેલિયમ 68 PS પ્રોસ્ટેટ સ્પેસિફિક, ધ પ્રોસ્ટેટ કેન્સર. ઓકે, આઈડેન્ટિફાય ધ ચેસ્ટ એક્સરે. આ કયો છે? આમાં આ આપણે લંગ દેખાય છે આવી રીતે. ધીસ ઇઝ ઇન ધ લંગ કોલેપ્સ. લંગ કોલેપ્સ થઈ ગયું છે ઇન કેસ ઓફ લંગ કોલેપ્સ. ઓકે, લંગ કોલેપ્સ જોવા મળે. ઓકે, પછી આઈડેન્ટિફાય ધ ફાઇન્ડિંગ. તો શું પ્રોસ્ટેટ એ મેમ્બ્રેનસ બલ્બર, તો ધીસ ઇઝ બલ્બાર સ્ટ્રક્ચર. ઓકે, બલ્બાર. મોસ્ટ રેડિયો સેન્સિટિવ કીધું તો G2. ઓકે, ઓપ્શનમાં G1 છે. ઓકે, ને એમ છે, તો G2 ઇઝ મોસ્ટ. પછી ધ ડબલ બબલ ડ્યુડેનલ. પછી ઇન્ટરનેશનલ હોય એન્યુરિઝમમાં શું કરીએ તો કોઇલિંગ કરીએ. ઓકે, કોઇલિંગ. પછી વોટ ઇઝ ધ ફીવર ચિલ્સ રાઇગર્સ. ઓકે, ડાયાબિટીક પેશન્ટ હતું, એક્યુટ રાઇટ ફ્લેન્ક એન્ડ ચિલ્સ રાઇગર્સ એન્ડ ફોલોઈંગ ઇન્વેસ્ટિગેશન હેઝ બીન ડન એન્ડ વોટ ઇઝ ધ પ્રિઝમ્પટિવ ડાયગ્નોસિસ. સો કોલેસિસ્ટાઇટિસ લાગે છે, ફ્લેન્ક પેન ચિલ્સ રાઇગર્સ છે, ડાયાબિટીક છે, અને આપણે કોલેસિસ્ટાઇટિસ એમ્ફાઇઝેમેટસ કોલેસિસ્ટાઇટિસ હશે. ઓકે, ચિલ્સ રાઇગર્સ અને ડાયાબિટીકમાં રાઇટ ફ્લેન્ક પેન છે તો એમ્ફાઇઝેમેટસ કોલેસિસ્ટાઇટિસ. કે માઉન્ટ ફુજી નિમોસેફેલસમાં જોવા મળે. પછી 35 યર RT હતું, શોર્ટનેસ ઓફ બ્રીથ, વોટ ઇઝ ધ લાઇકલી ડાયગ્નોસિસ. ઓકે, સો આમાં ટ્રેકિયા જો ડેવિએટ નથી થતી એને પોઝિશનમાં જે શોર્ટનેસ ઓફ બ્રેથ છે, ધીસ ઇઝ હિમોથોરેક્સ. ઓકે, હિમોથોરેક્સ. વોટ ઇઝ ધ મોસ્ટ સેન્સિટિવ પેરાથાઇરોઇડ ટેકનિશિયમ સિસ્ટમ યુઝ સ્પેક્ટવાળી. ઓકે, આઈડેન્ટિફાઈ ધ ઇમેજ. આ તો સબપેરિયોસ્ટલ એબ્સેસ દેખાય, દેટ ઇઝ એબ્સેસ દેખાય, સબપેરિયોસ્ટલ એબ્સેસ. ઓકે, ધીસ ઇઝ ચાઇલ્ડ પ્રેઝન્ટ વિથ બ્રેથલેસનેસ ઓન ચેસ્ટ એક્સરે. કઈ તો બેવેલ્ડ માર્જિન દેખાય અહીંયા, દેટ ઇઝ બટન બેટરી. વોલ બોડી CT સ્કેન પ્રોટોકોલ ફ્રોમ ટ્રોમા પેશન્ટ ઇન્ક્લુડ ઓલ. વોલ બોડી પ્રોટોકોલ બધામાં કરશે પણ CT લિમ્બમાં નહીં કરીએ. એક્સેલ કેલ્સિફિકેશન સીન ઇન ઓલ એક્સેપ્ટ. ઓકે, સિલિકોસિસમાં જોવા મળે, સાર્કાઇડોસિસમાં જોવા મળે, પોસ્ટ રેડિયેશન થેરેપી લિમ્ફનોડમાં જોવા મળે. ઓકે, પોસ્ટ થેરેપી રેડિયેશન લિમ્ફનોડમાં જોવા મળે, એટલે મેટાસ્ટેટિક લિમ્ફનોડમાં નહીં જોવા મળે. ઓકે, એમાં નહીં જોવા મળે મેટાસ્ટેટિક લિમ્ફનોડમાં. પછી શું હતું, 30 વર્ષનો માણસ, જનરલાઇઝ ફટીગ, ફ્રીક્વન્ટ યુરિનેશન એન્ડ ઇન્ક્રીઝ થર્સ્ટ ઓવર ધ પાસ્ટ ફ્યુ મંથ્સ. ઓકે, ફટીગ થઈ ગયું, યુરિનેશન વધારે પડતું, ઇન્ક્રીઝ થર્સ્ટ ઓવર પાસ્ટ ફ્યુ મંથ. હી મેન્શન દેટ હી ઓલ્સો બીન એક્સપ્લેન મસલ વીકનેસ એન્ડ ઓકેઝનલ એબડોમિનલ ડિસ્કમ્ફર્ટ. એબડોમિનલ એક્સરે આવી રીતે જોવા મળ્યું છે. વોટ ઇઝ ધીસ? ધીસ ઇઝ હાઇપરપેરાથાઇરોઇડિઝમ વાળો. ધીસ ઇઝ હાઇપરપેરાથાઇરોઇડિઝમમાં ડાયગ્નોસિસ ઇઝ હાઇપરપેરાથાઇરોઇડિઝમ. ઓકે, બોન પેન એવું છે ને, ઇન્ક્રીઝ થર્સ્ટ, મસલ વીકનેસ, બોન પેન, ક્રેપ ફીચર અને બીજા બધા મલ્ટિપલ વાયલોમાં હાઇપરમાં હશે કંઈક બીજા. બોન સ્ટોન્સ ગ્રોન્સ. ઓકે, હાઇપરપેરાથાઇરોઇડ બોન સ્ટોન્સ ગ્રોન્સ. હાઇપરપેરાથાઇરોઇડ બોન સ્ટોન્સ ફીચર હતા, એ જોઈ લઈશું પછી. આઈડેન્ટિફાઈ ગિવન અલ્ટ્રાસાઉન્ડ ઇમેજ. ધીસ આ તો શું છે, ધીસ ફાયરીજિયન કેપ, મર્સિડીઝ બેન્ઝ તો ગોલ્ડ સ્ટોનમાં જોવા મળે, રેડિયો લુસેન્ટ હોય. ઓકે, પછી પેશન્ટ ડાયગ્નોઝ વિથ પ્રોસ્ટેટ કેન્સર ઇઝ બીન ઇન્વેસ્ટિગેશન, અને એનું સુપર સ્કેન કર્યું. આપણે હમણાં જોયું તો સુપર સ્કેન કરતા હતા. ઇન્ક્રીઝ અપટેક ઇન ધ બોન એન્ડ રેડ્યુસ એક્ટિવિટી કિડની એન્ડ સોફ્ટ ટિશ્યુ. વોટ ઇઝ ધ રીઝન ઓફ સુપર સ્કેન અપિયરન્સ? બોનમાં વધારે દેખાણું, શું કામ રીઝન? તો ઇન્ક્રીઝ અપટેક ડ્યુ ટુ ધ ડિફ્યુઝ મેટાસ્ટેસિસ. ઓકે, આપણે હમણાં જોયું તો ડિફ્યુઝ મેટાસ્ટેસિસ થઈ ગયું હતું, એટલે લીધે જ અપટેક વધી ગયું. તો ઇન્ક્રીઝ અપટેક ડ્યુ ટુ ડિફ્યુઝ મેટાસ્ટેસિસ. ઓકે, સો ધીસ ઇઝ ડન. હવે આપણે ફટાફટ એના PYQ જોઈ લઈએ. 18માં કીધું, 18માં કયો આવ્યો? દેટ ઇઝ વિચ ઓફ ધ ફોલોઈંગ કન્ડિશન ગિવન એક્સરે ફાઇન્ડિંગ સીન. ઓકે, આ કઈ છે? દેટ ઇઝ રિફ્લક્સ ઇસોફેજાઇટિસ. આ રિફ્લક્સ ઇસોફેજાઇટિસ, ફિલાઇન ઇસોફેગસ, રિફ્લક્સ ઇસોફેજાઇટિસ. આ શું છે? માર્કે ઇન ધ અહીંયા જે કેવું છે અહીંયા, તો આ જે છે ધી સુપેરિયર વેના કહેવા. ધીસ ઇઝ એરોટા. ઓકે, તો આપણે અહીંયા જોઈ લઈએ ફરીથી. તો ધીસ ઇઝ સુપેરિયર વેના કહેવા. આ સુપેરિયર વેના કહેવા. ધીસ ઇઝ એસેન્ડિંગ એરોટા. ઓકે, એસેન્ડિંગ એરોટા. અચ્છા, રાઇટ પલ્મોનરી આર્ટરી, મેઇન પલ્મોનરી આર્ટરી, પછી લેફ્ટ પલ્મોનરી આર્ટરી, અને ધીસ ઇઝ ડિસેન્ડિંગ એરોટા. ઓકે, તો અસેન્ડિંગ એરોટા, ડિસેન્ડિંગ કે તો ધીસ ઇઝ અસેન્ડિંગ, ધીસ ઇઝ ડિસેન્ડિંગ એરોટા. ઓકે, પછી ધી સુપીરિયર વેના કેવા? રાઇટ પલ્મોનરી આર્ટરી, મેઇન અને લેફ્ટ પલ્મોનરી આર્ટરી. CT થોરેક્સ હતો. એક્સરે સ્કલ હેઝ શોન ઇન ઇમેજ. વિચ ઓફ ધ ઇમેજ
given below is seen in. ઓકે, એક્સરે આવી રીતે બતાવેલો છે તેમાં જોવા મળશે. તો આ હાઇપરપેરાથાઇરોઇડિઝમમાં It is કયો appearance? That is paper pot appearance in the hyperparathyroidism. Paper pot. This is paper pot appearance in the hyperparathyroidism. Okay. What I use in the diagnosis of the esophageal perforation? Perforation માટે આપણે iohexol કરશું. ઓકે, iohexol for the esophageal perforation. બીજી કઈ સો ટ્રેક્યોઇસોફેજિયલ ફિસ્ચ્યુલા હોય તો ડાયનોસિલ, એસોફેજિયલ તો આયોહેક્ઝોલ, પરફોરેશન પેરિટાઇનાઇટિસ હોય તો આયોહેક્ઝોલ અથવા ગેસ્ટ્રોગ્રાફી. ઓકે, 50 વર્ષનો માણસ સડન ઓનસેટ ચેસ્ટ પેઇન સિટી શોઝ ધ ફોલોઈંગ. ચેસ્ટ પેઇન સિટીમાં આ બતાવ્યું. ધીસ ઇઝ એરોટિક ડાયસેક્શન. ઓકે, ધીસ ઇઝ એરોટિક ડાયસેક્શન. ઓકે, 50 વર્ષના માણસને ચેસ્ટ પેઇન આવ્યું સડન. ઓકે, ધીસ ઇઝ એરોટિક ડાયસેક્શન. ઓકે, aorta suggestive aortic dissection. Okay, so next question. Okay, the young woman on OCP, the most likely diagnosis. Okay, young woman OCP, the most likely diagnosis. It is hepatic adenoma. This is hepatic adenoma. This is hepatic adenoma. Okay, પછી a child present, child present to left to right shunt and high cardiac output failure. The following is MRI. What is the diagnosis? ઓકે, સો આમાં એમઆર એન્જિયોગ્રાફી જે જોઈએ આપણે તો એમાં વેન ઓફ ગેલેન માર્ફોર્મેશન દેખાય. ગ્રીન વેન ઓફ ગેલેન માર્ફોર્મેશન. ઓકે, અહીંયા માર્ફોરેશન અહીંયા સુપિરિયર ઇન્ફેરિયર અહીંયા આજુબાજુ હોય તો વેન ઓફ ગેલેન માર્ફોર્મેશન દેખાય એટલે આ બધું દેખાય છે. ઓકે, વેન ઓફ ગેલેન. ઓકે, સુપિરિયર ધીસ ઇઝ વેન ઓફ ગેલેન. ઓકે, ઇન્ફિરિયર સજાઇટલ સાઇનસ આવે, સ્ટ્રેટ સાઇનસ, સુપિરિયર સજાઇટલ સાઇનસ, ટ્રાન્સફર સાઇનસ, ઇન્ફિરિયર આવે, જુગ્યુલર બનાવે તો અહીંયા છે હતું ધીસ વેન ઓફ ગેલેન. ડાયગ્નોસિસ શું છે? ધીસ ઇઝ યુનિકોર્ન્યુએટ યુટરસ. ઓકે, યુનિકોર્ન્યુએટ. બ્રેક પીક ઇફેક્ટ પ્રોટોનમાં. ઓકે, આમ કીધું તો હમણાં બ્રેક પીક કેમાં જોવા મળે તો ધીસ પ્રોટોનમાં. ઓકે, પછી ઇમેજ બિલો આ શું કયું છે? HSG. ઓકે, સો શું બતાવે? ધીસ ઇઝ સો HSG. ઓકે, હિસ્ટોસાલ્પિંગોગ્રાફી. આઈડેન્ટિફાય ધ આર્ટરી માર્ક બ્લુ એરો. આ કઈ આર્ટરી? ધીસ ઇઝ SMA આર્ટરી. ઓકે, SMA આર્ટરી, SME. Okay, the CT also depicts the nutcracker syndrome where the left renal vein, red arrow, is left. Okay, left renal vein, red arrow, left renal vein being compressed between SMA and aorta. Okay, so left SMA and aorta માં compress થાય. Okay, left renal vein. Okay, nutcracker syndrome. Yes, nutcracker. What is the probable diagnosis based on the image of the scan given below? This is what is this? This is craniopharyngioma. Craniopharyngioma, papillary craniopharyngia, mainly solid supracellular mass है. Okay, remnants of the रातकेत पाउस है craniopharyngioma. Okay, પછી નીટ પીજી 19 ની વાત કરીએ. મેચ ધ ફોલોઈંગ. એપિડ્યુરલ, ધીસ ઇઝ એપિડ્યુરલ. ઓકે, સબએરેક્નોઇડ, ધી સ્ટાર ઓફ ડેથ સબએરેક્નોઇડ. પછી બીજું કયું? ધીસ ઇન્ટ્રાસેરેબ્રલ, આ ઇન્ટ્રાસેરેબ્રલ અને સબડ્યુરલ વધ્યું. ધીસ ઇઝ સબડ્યુરલ. ઓકે, સબ અહીંયા નહીં પણ આવી રીતે. ધીસ ઇઝ સબડ્યુરલ. ઓકે, ધીસ ઇઝ સબડ્યુરલ. ઓકે, આ થઈ ગયું. અપિયરિંગ આઈબીપી કોઝડ બાય આ કયું છે? ધીસ એડરહેડ યુરેટરોસિલ. ઓકે, એડરહેડ યુરેટરોસિલ કરશે. ઓકે, cobra head, adder head, spring onion sign, bilateral ureterosil. Okay, which of the following investigations shown in the radiograph? આ કયું છે? બેરિયમ સ્વેલો મિલ, મિલ ફોલો થ્રુ બેરિયમ મિનિમા. ધીસ ઇઝ બેરિયમ મિલ. ઓકે, બેરિયમ મિલ. ઓકે, રેડિયોગ્રાફ લોઅર હાફ ઓફ ધ ઇસોફેગસ, સ્ટમક, એન્ટ્રા ડ્યુડેનમ. ઓકે, તો બેરિયમ સ્વેલો કીધું તો ઇસોફેગસ, મિલમાં સ્ટમક, ડ્યુડેનમ. ઓકે, બેરિયમ મિલ ફોલો થ્રુ ધ સ્મોલ બાવલ, બેરિયમ મિનિમામ લાર્જ બાવલ. ઓકે, હમણાં કીધું તો ઇનિમામાં લાર્જ બાવલ, મિલ ફોલો થ્રુમાં સ્મોલ બાવલ, મિલમાં સ્ટમક અને એબડોમેન. એટલે મિલ ખાવાની મજા આવે, પેટમાં જાય. ઓકે, સ્ટમક અને ડ્યુડેનમ મિલ ખાવાની. સ્વેલો તો આપણે ઇસોફેગસથી જ કરીએ એટલે એમ જ થઈ ગયું. મિલ ફોલો થ્રુ એટલે મિલની આગળ શું થાય? સ્મોલ બાવલ. અને ઇનિમા મતલબ એકદમ લાસ્ટ એટલે લાર્જ બાવલ. ઓકે, થઈ ગયું. ઓકે, થઈ ગયું. વોટ ઇઝ ધ બેસ્ટ ઇમેજિંગ સ્ટડી ફોર સેરેબ્રલ ઇન્ફાર્ક્ટ? ઓકે, સેરેબ્રલ ઇન્ફાર્ક્ટની બેસ્ટ ઇમેજિંગ સ્ટડી કઈ? ઇટ ઇઝ ડિફ્યુઝ વેટેડ MRI. ઓકે, cerebral infarct is diffuse weighted MRI. Okay, demonstrate the earliest 30 minutes. Okay, પછી વાત કરીએ આઈડેન્ટિફાય ધ. આના પહેલાં ડ્યુરિંગ ઇવેલ્યુએશન ઓફ પ્રોફાઇલેક્સિસ અનનો પેશન્ટ ચેસ્ટ એક્ઝામ. વોટ ઇઝ યોર ડાયગ્નોસિસ? પ્રોફાઇલેક્સિસ મિલિયરી પલ્મોનરી નેક્રોટિક ટ્યુબરક્યુલોમા. તો મિલિયરી ટીબી લાગે છે પણ વી કેન ચેક લેટર. ઓકે, આઈડેન્ટિફાય ધ સ્ટ્રક્ચર માસ્ક ઇન ધ ફોલોઈંગ MRI સ્કેન. આ કઈ છે? આ તો વેર સેરેબેલમ. ઓકે, which of the following is water soluble contrast? તો આયોહેક્ઝોલ હમણાં કીધું વોટર સોલ્યુબલ પરફોરેશનમાં યુઝ કરતા હતા, ઇસોફેજિયલ પરફોરેશનમાં. ઓલ ઓફ ધ ફોલોઈંગ કુડ બી કોઝ ઓફ ધ ફોલોઈંગ એક્સરે ફાઇન્ડિંગ. આ શું છે? દેટ ઇઝ નિમોપેરિટોનિયમ, ડ્યુડેનલ અલ્સરમાં થાય, પોસ્ટ લેપ્રોસ્કોપીમાં થાય. પછી એક
એક્યુટ ઇન્ટેસ્ટાઇનમાં ના થાય. ઓકે, એક્યુટ ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શનમાં ના થાય. અને બીજું જોવા મળે ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ ચિલાઇડીટી સિન્ડ્રોમ. નવું આવ્યું દેટ ઇઝ ચિલાઇડીટી સિન્ડ્રોમ. ઓકે, ન્યૂ થિંગ દેટ ઇઝ ચિલાઇડીટી સિન્ડ્રોમ. ચિલાઇડીટી શું છે? The intestine is seen between the liver and diaphragm. Okay, liver diaphragm but the intestine હોય giving the false impression of the free air. Okay, false impression આમાં એવું પૂછ્યું નતું પણ કયામાં જોવા મળે એટલા માટે. ઓકે, ઇન્ટેસ્ટાઇન લીવર અને ડાયફ્રામ વચ્ચે ઇન્ટેસ્ટાઇન હશે. ઓકે, અને ફોલ્સ ઇમ્પ્રેશન આપશે એરનો. ચિલાડી 20ની વાત કરીએ શું હતું? ડિસ્ફેજિયા ફોર સોલિડ હતું, લોસ ઓફ વેટ એન્ડ લોસ ઓફ એપિટાઇટ એન્ડ બેરિયમ સ્વેલો કર્યું. બેરિયમ સ્વેલો ઇસોફેગસને જોવી. વોટ ઇઝ મોસ્ટ પ્રોબેબલ ડાયગ્નોસિસ? તો આ છે ધીસ કાર્સિનોમ ઓફ ઇસોફેગસ. વાય? બીકોઝ ગિવન બેરિયમ સ્ટડી શોઝ ઇરેગ્યુલર નેરોઈંગ, મ્યુકોઝલ ડિસ્ટ્રક્શન દેખાય અને સોલ્ડર્ડ માર્જિન. શું દેખાય? ઇરેગ્યુલર નેરોઈંગ, મ્યુકોઝલ ડિસ્ટ્રક્શન. શું? ઇરેગ્યુલર નેરોઈંગ, મ્યુકોઝલ ડિસ્ટ્રક્શન એન્ડ સોલ્ડર્ડ માર્જિન. ધીસ કાર્સિનોમ ઓફ ઇસોફેગસ. ક્યાં જોયું? આ શું છે? 3 સાઇન દેખાય છે. પ્રેઝન્ટ હાઇપરટેન્શન, ચેસ્ટ પેઇન, ક્રેન્કિંગ ઓફ ધ લેગ which reveal the condition. What is this? This coarctation of aorta. એમાં ફિગર ઓફ 3 સાઇન coarctation of aorta. ઓકે, પછી આ શું છે? 51-year-old male complaints of abdominal pain, blood stained stool. The barium study of intestine shows the following dying. What is the diagnosis? કયું? complaints of abdominal pain and blood stained stool. What is the following finding? કઈ છે? This is intersusception. Yes, intersusception છે. Intersusception. Okay, it is a painful red colored gel is put away. બધી સાઈડ. ઓકે, coiled spring appearance. Yes, this is coiled spring appearance દેખાય. appearance. Okay, adults develops a tumor of the bowel with the target pseudo kidney ને બધા. ઓકે, donor sign. Okay, so this is repeated cystic lesion in the suprasellar region, craniopharyngioma. Personal molding radiation done by TLDH કીધું હતું. lithium fluoride or dysprosium નું હોય. ઓકે, appearance of USG at saphenofemoral junction showing common femoral vein, artery and great saphenous vein. તો મિકી માઉસ સાઇન. ઓકે, મિકી માઉસ સાઇન. ઓકે, common femoral vein, femoral artery, femoral vein. ઓકે, પ્લેથોરિંગ લંગ ફિલ્ડ આર સીન ઇન. ઓકે, પ્લેથોરિંગ લંગ ફિલ્ડ. ઓકે, આ એક મસ્ત આવ્યો. પ્લેથોરિંગ લંગ ફિલ્ડ. પ્લેથોરિંગ લંગ ફિલ્ડ કેમાં જોવા મળે? TAPVCમાં જોવા મળે. ઓકે, પ્લેથોરિંગ. ઓકે, પ્લેથોરિંગમાં તો આપણને એટલું યાદ દેટ ઇઝ સ્નોમેન વાળું આવી જાય દેટ ઇઝ. ઓકે, આવી રીતે TAPVCમાં હોય બટ એમાં પ્લેથોરિંગમાં. અચ્છા, પ્લેથોરા આવતી હોય છે. ઇન્ક્રીઝ પલ્મનરી બ્લડ ફ્લો. યસ, TAPVC. ઓકે, ઇન્ક્રીઝ પલ્મનરી બ્લડ ફ્લો TAPVCમાં હોય. બરાબર. બાકી DSD PDમાં હોય. અને આ બાજુ ડિક્રીઝિંગ એટલે ઓલિગેમિયા વાળી. ઓકે, TOF ટ્રાઇકસ્પિડ એટ્રિઝિયા. યસ યસ. તો યા સ્ટાર ઓફ ડેથ. ઓકે, ધીસ ઇઝ સ્ટાર ઓફ ડેથ. સબએરેક્નોઇડ હેમરેજ છે. ઓકે, NEET PG21. dull backache, present flexion of the persistent flexion of the hip joint and hip joint motion was limited. Okay, hip joint movement limited, identity muscle, spinal TP હતું અને movement limit થઈ ગયા. તો કયું હશે? તો આ 2 નંબર વાળું. 2 નંબર વાળું કયું? ધેટ ઇઝ સુવાસ મસલ. ઓકે, સુવાસ મસલ. સુવાસ એબ્સેસ થઈ ગયું. સુવાસ મસલના સુવાસ એબ્સેસ ઇન્વોલ્વિંગ ધ સુવાસ મસલ માર્ક 2 ઇન ધ ઇમેજ. તો સ્પાઇનલ ટીપી તો સુવાસ એબ્સેસ. બાકી કયું હતું? આ તો દેટ ઇઝ એબડોમિનલ વોલ. આ ગ્લુટિયલ છે ને આ તો એડક્ટર મસલ્સ છે. ઓકે, TAPVC. ફિગર ઓફ 8 ઓફ સ્નોમેન અપિયરન્સ TAPVC. ઓકે, પછી સ્ટેબલ હતું. મોટર ટ્રાફિક એક્સિડન્ટમાં આવ્યું. ટેન્ડરનેસ એન્ડ બ્રુચિંગ ઓવર લો ફ્લોર ચેસ્ટ વોલ વિથ પેટેકી જોવા મળ્યું. ERમાં આવ્યું. GCS બરાબર હતો. ઓકે, BP એ ઓલમોસ્ટ બરાબર જ હતું. તો શું કરશું? સ્ટેબલ એ ફાસ્ટ કરશું. ફાસ્ટ, સ્ટેબલ, ફાસ્ટ. ઓકે, પછી એક્સરે વોઝ ટેકન. એબડોમિનલ પેઇન ડિસ્ટેન્શન એક્સરે વોઝ ટેકન વિથ સો ડાયલેટેડ બાઉલ એઝ ગિવન. કયું સેગમેન્ટ ઇન્વોલ્ડ છે? ઓકે, આ કયું એઝ ઇટ ઇઝ જેજુરામાં વલ્વા કયું દેખાય? વેલ્વ્યુલા કોનિવેન્ટિસ કે છે. વેલ્વ્યુલા કોનિવેન્ટિસ સીન ઇન ધ જેજુનમ. ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શન વેર ધ જેજુનમ ઇઝ ઇન્વોલ્ડ. ઓકે, સ્ટ્રિંગ ઓફ બીડ્સ ઓર લેડર ઇફેક્ટ જોવા મળે. સ્ટ્રિંગ ઓફ બીડ ઓર લેડર ઇફેક્ટ. A child with ALL undergoes prophylactic irradiation prior autologous hematopoietic stem cell transplantation. Each of the following will be least affected. A
ટૂંકમાં ન્યુરોન ઇઝ લીસ્ટ અફેક્ટેડ એ કીધું તો હમણાં કયા કયા છે ન્યુરોન લિસ્ટ. 2022ની વાત કરીએ દેટ ઇઝ કઈ છે ઇમેજિંગ દેટ ઇઝ પેટ સિટી. આ તો દેખાય પેટ સિટી, હમણાં જ કીધું ધીસ ઇઝ પેટ સિટી. વોટ ઇઝ ધીસ? અ પેશન્ટ ઇઝ બ્રોટ ટુ ક્યુઝિલિટી આરટીએ. આમાં જોઈએ તો ટ્રિકિયા ડેવિએટ થઈ ગયા તો શું કરશું? ન્યુમોથોરેક્સ હોય તો ચેસ્ટ ટ્યુબ ઇન્સર્શન. ઓકે, ચેસ્ટ ટ્યુબ. 23 ધીસ ઇઝ સેફેલ હેમેટોમા. જો કાંઈ ઓલ્ડ ઇન્ફેન્ટ હતું, ઓપીડી વિથ પેરાઇટલ સ્વેલિંગ પ્રેઝન્ટ. કઈ છે? દેટ ઇઝ સેફેલ હેમેટોમા. સેફેલ હેમેટોમા. પછી પેશન્ટ વિથ એબડોમિનલ પેઇન એન્ડ સ્ટીરાઇલ પાયરિયા. ઓકે, એબડોમિનલ પેઇન એ સ્ટીરાઇલ પાયરિયા. ડિફ્યુઝ એલ્વોલર કેલ્સિફિકેશન. ઓકે, ડિફ્યુઝ એલ્વોલર કેલ્સિફિકેશન જોવા મળે. વોટ ઇઝ ધીસ? ઇઝ પૂતી કિડની. પૂતી. એન્ડોમેટ્રિયલ કાર્સિનોમા. વોટ ઇઝ ટુ ઇન્ટેસ્ટિનલ યુનિવર્સલી પ્રપોઝ ટુ સ્ક્વેર ઓફ ડિસ્ટન્સ ફ્રોમ ધ સોર્સ. આપણે હમણાં જોયું. ઓકે, પછી આ શું છે? હિસ્ટ્રી ઓફ ફીવર કફ ફોર ધ પાસ્ટ 3-5 days. એક્ઝામિનેશન ક્રેપિટેશન. આ રાઇટ મિડલ લોબમાં કીધું હતું હમણાં આપણે. ઓકે, રાઇટ મિડલ લોબ કન્સોલિડેશન. ડિફ્યુઝ ઇઝોફિજિયલ સ્પાઝમ હોય ધીસ કોર્ક્સ્ક્યુ અપિયરન્સ જોવા મળે. ઓકે, ધીસ ઇઝ ફેલાઇન ઇસોફેગસ ઓન સ્ટાર્ટિંગ ઓન સ્કેલ. ધીસ બર્ડ પીક એકેલેઝિયા. જેન્કર ડાયાબિટીક પોસ્ટિયર આઉટ પાઉચિંગ હોય જેન્કર ડાયાબિટીક્યુલમ. પછી ઇસોફેજિયલ કાર્સિનોમા ઇરેગ્યુલર નેરોઈંગ મ્યુકોઝલ ડિસ્ટ્રક્શન અને શોલ્ડર માર્જિન હમણાં જ કીધું હતું. ધીસ ઇઝ જોવા મળે. ઇસોફેજિયલ સાર્ચકી રિંગ લોઅર ઇસોફેગસમાં જોવા મળશે. ઇસોફેજિયલ વેબ છે. ઓકે, ધીસ ઇઝ ઇસોફેજિયલ લિયોમાયા. મોસ્ટ કોમન બિનાઇન ટ્યુમર ઓફ ધ ઇસોફેગસ. બિનાઇન ટ્યુમર ઇસોફેગસ કે તો ઇસોફેજિયલ લિયોમાયોમા. ઓકે, ઇટ ઇઝ કોઆક્ટેશન ઓફ અપિયર 3 લાઇક અપિયરન્સ સ્નોમેન ફિગર ઓફ 8 હમણાં કીધું. પછી આ અમુક ઇમ્પોર્ટન્ટ સાઇન દેટ બુટ શેપેડ હાર્ટ ઇટ ઇઝ ટેટ્રોલોજી ફોલેડ. પણ આ નહીં ખબર હોય દેટ ઇઝ કઈ? દેટ ઇઝ સ્કિમિટાર સાઇન. ઓકે, સ્કિમિટાર સાઇન. ઓકે, સ્કિમિટાર સાઇન. પાર્શિયલ એનોમલીસ પલ્મોનરી વેનસ રિટર્ન. પાર્શિયલ એનોમલી પલ્મોનરી વેનસ રિટર્ન એમાં હશે દેટ ઇઝ સ્કિમિટાર સાઇન. પાર્શિયલ એનોમલી પલ્મોનરી વેનસ રિટર્ન. એગોન સ્ટ્રિંગ હોય તો ટીજીએ. બોક્સ શેપેડ તો એબ્સ્ટેન એનોમલી. ભાઈ આ કઈ? સ્મૂ સાઇન. ઓકે, SHMO સ્મૂ સાઇન. કઈ સ્મૂ સાઇન? પ્રોમિનન્ટ રાઉન્ડેડ લેફ્ટ વેન્ટ્રિકલ એન્ડ ડાયલેટેડ એરોટા ઓન ધ પ્લેન એપી ચેસ્ટ એક્સરે. ઓકે, શું છે સ્મૂ સાઇન? એટલે પ્લેન એપી ચેસ્ટ એક્સરે કરીએ. પ્રોમિનન્ટ રાઉન્ડ લેફ્ટ વેન્ટ્રિકલ. ઓકે, લેફ્ટ વેન્ટ્રિકલ રાઉન્ડ થઈ જશે. પ્રોમિનન્ટ ડાયલેટેડ એરોટા. સ્મૂ સાઇન. પછી કઈ? મની બેગ ઓર વોટર બોટલ સાઇન. વોટર બોટલ અપિયરન્સ દેટ ઇઝ પેરીકાર્ડિયલ ઇફ્યુઝન. ઓકે, પેરીકાર્ડિયલ ઇફ્યુઝન દેખાય. થોડીક બુકવાળી લાગે પણ એવી નથી. મની બેગ, વોટર બોટલ, પેરીકાર્ડિયલ અને પ્રોમિનન્ટ રાઉન્ડ લેફ્ટ વેન્ટ્રિકલ ડાયલેટેડ એરોટા. ગુઝનેક વાત કરીએ. ગુઝનેક ઇન્વેઝિવ વેન્ટ્રિક્લોસ્પેથીમાં જોવા મળે. ધીસ ઇઝ ગુઝનેક. આની નેક જેવી દેટ ઇઝ ઇન્વેઝિવ વેન્ટ્રિક્લોસ્ટોમી. અને સિટિંગ ડક પીટીએ. ઓકે, સિટિંગ ડક હોય તો પીટીએ. persistent trunkus arteriosus. Twin peak or lambda dichorionic twins. Bagel sign unruptured ectopic bagel. ઓકે, પછી ટી સાઇન મોનોકોરિયોનિક ડાઇએમનિયોટિક ગેસ્ટેશન. લેમન સાઇન હોય. લેમન સાઇન સીન ઇન ધ સ્પાઇના બાયફિડા. ધીસ ઇઝ લેમન સાઇન સ્પાઇના બાયફિડામાં જોવા મળે. ઓકે, પછી ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ બનાના સાઇન. ઓકે, બનાના સાઇન ઇઝ બનાના સાઇન. Interior curvature of the cerebellum with effacement of the cisterna magna in the posterior fossa. Okay, anterior curvature of the cerebellum with effacement of the cisterna magna in the posterior fossa. Spalding sign જોવા મળે ઇન્ટ્રાયુટરાઇન ડેથમાં. આ કઈ ફ્રોગાઈ દેખાય? એનેન્સેફેલી ફ્રોગાઈ. પછી આ ઓમ્ફેલોસીલ દેખાય. કન્જેનેટલ મિડલાઇન એબ્ડોમિનલ વોલ. આ ઓમ્ફેલોસીલ દેખાય. હર્નિએશન. ઓકે, ડબલ બબલ તો ડ્યુડેનલ તો જોઈ લીધું. સ્ટિંગ સાઇન ઓફ snowstorm appearance in the bunch of grey. ઓકે, આ બધી એમ નામ થઈ ગઈ. આડી છે કહ્યું છે સ્ટક ટ્વિન સાઇન. ટ્વિન ટુ ટ્વિન ટ્રાન્સિશન છે. બટરફ્લાય સાઇન હોય તો normal appearance of the choroid plexus on the axial imaging of fetal brain. Absence of this sign suggests holoprosencephaly. Okay, butterfly sign. Absence of this holoprosencephaly. Clover leaf તો craniosynostosis માં. Okay, important. પછી medullary sponge kidney હોય તો એમાં bucket of flower or paint brush appearance. Okay, medullary sponge kidney હોય. આવી રીતે medullary sponge kidney it is bucket of flower or paint brush appearance. Okay, duplex kidney. Okay, duplex kidney dropping lily. DCD duplex kidney dropping lily refers to the inferometral lateral displacement of the lower pole due to the obstructed upper pole in the duplicated collecting system. Okay, inferolateral displacement of the lower lobe due to
due to the obstructed upper pole in the duplicated system, duplex kidney, drooping lily. હોર્સ્યુમાં તો ફ્લાવિંગ હેન્સિંગ સાઇન, ધીસ ઇઝ હોર્સ્યુ કિડની. આ દેખાય બે બાજુ હોય, ઉપર નીચે હોય, દેટ ઇઝ ડુપ્લેક્સ કિડની. ઓકે, ઉપર નીચે ડુપ્લેક્સ. ઓકે, ડુપ્લેક્સમાં રહે, ઉપર નીચે રહે. ઓકે, પછી આ તો દેખાય મેડુલરી સ્પોન્જી કિડની દેખાય. ઓકે, તો ફ્લાવર વાજે છે હેન્ડસેક્સ અને ફ્લાવર વસે રેટ્રોપેરિટોનિયલ ફાઇબ્રોસિસ હોય, દેખાય અહીંથી જાડું જાડું એકદમ રેટ્રોપેરિટોનિયલ ફાઇબ. મેડન વેસ્ટ ડિફોર્મિટી. ઓકે, મેડન વેસ્ટ ડિફોર્મિટી, મેડ્યુલરી ડ્રોન યુટરસ કોઝ બાય ફાઇબ્રોસિસ ઓફ ધ લમ્બ્રોસેકલ જંક્શન. પછી રેટ્રોકેવલ યુરેટર હોય, રેટ્રોકેવલ યુરેટર આ જોયું બંનેમાં. ધીસ ઇઝ રેટ્રોપેરિટોનિયલ ફાઇબ્રોસિસ અને ધીસ ઇઝ રેટ્રોકેવલ યુરેટર. ફિશ હુક ઓર રિવર્સ છે ડિફોર્મિટી. ઓકે, ફિશ હુક રિવર્સ છે ડિફોર્મિટી. રાઇટ યુરેટર હુક બિહાઇન્ડ ધ આઈવીસી એઝ ઇટ પાસીસ પોસ્ટિરિયર ટુ ઇટ. ઓકે, રાઇટ યુરેટર હશે હુક બિહાઇન્ડ આઈવીસી એઝ ઇટ પાસીસ પોસ્ટિરિયર ટુ ઇટ. ઓકે, યુરેટર સીલમાં હોય તો ઇટ ઇઝ કોબ્રા હેડ, એડર હેડ. પછી ધીસ ઇઝ ટ્રાન્ઝિશનલ કાર્સિનોમ ઓફ ધ યુરેટર. યુરેટરનું કેન્સર થઈ જશે, ઇટ ઇઝ ગોબલેટ સાઇન જોવા મળશે. ઓકે, ધીસ ઇઝ ગોબલેટ સાઇન ટ્રાન્ઝિશનલ સેલ કાર્સિનોમા ઓફ ધ યુરેટર ડ્યુ ટુ ધ ફોકલ ડાયલેશન ઓફ યુરેટર બાય ઇન્ટ્રાલુમિનલ માસ. હવે 2024 લાસ્ટ જોઈએ, 2024 એમાં શું છે કે પેશન્ટ પ્રેઝન્ટ વિથ ચેસ્ટ પેઇન એન્ડ હોઆર્સનેસ ઓફ ફોર 1 માઉથ. ઓકે, શું છે ચેસ્ટ પેઇન હતું, હોઆર્સનેસ ઓફ ફોર 1 મંથ. ઓકે, હોર્સનેસ ફોર ધ 1 મંથ. સિટી એન્જિયોગ્રાફી જોવા પડે. આ શું છે, દેટ ઇઝ અહીંથી જોઈએ તો ડિસેન્ડિંગ ઓરોટામાં રપ્ચર. ઓકે, એરોટિક નથી, એરોટામાં સેક્યુલર એન્યુરિઝમ છે ડિસ્ટલ એરોટાનું. ઓકે, ડિસ્ટલ એરોટાનું સેક્યુલર એન્યુરિઝમ. ઓકે, ડિસ્ટલ એરોટા. given cities of secular distal aorta and clinical presenter of chest pain, hoarseness support the diagnosis. Okay, aortic dissection would usually present with tearing chest pain. Okay, and radius to back and would show double lumen or false lumen imaging. The below is stand for type A dissection. Okay, chest pain હતું, પણ આમાં શું હતું, chest pain and hoarseness. ઓકે, એ હતું. stenosis of the aortic arch or sorrow narrowing rather than the aneurysm dilation. નેરોઝમ દેખાડે, નેરો દેખાડે. ઓકે, પછી આ શું છે, ધીસ ઇઝ ધ ચાઇલ્ડ વિથ ફોરેન બોડી ઇન ઇસોફેગસ, સાઇન ઓફ ડબલ રિંગ સાઇન દેખાય, ડબલ રિંગ સાઇન. ઓકે, હેલો ડબલ રિંગ સાઇન, બટન બેટરી આ તો હમણાં તો પીવાય ક્યુ. પછી હેલિયોસિકલ ટીબી હોય તો સ્ટ્રિંગ સાઇન દેખાય, બરાબર. પછી આ થમ સાઇન, ઓપ્શન બી એકાય તો થમ સાઇન હોય તો એક્યુટીપી ગ્લોટાઇટિસ. ઓકે, થમ સાઇન હોય તો એક્યુટીપી ગ્લોટાઇટિસ અહીં દેખાય, થમ સાઇન એક્યુટીપી ગ્લોટાઇટિસ. અને સ્ટ્રિંગ સ્ટીપલ સાઇન કે દેટ ઇઝ ક્રૂપ ઓર લેરિંગોટ્રોકિયોબ્રોન્કાઇટિસ. ઓકે, ક્રૂપ ઓર લેરિંગોટ્રોકિયોબ્રોન્કાઇટિસ. પછી આ શું, પેશન્ટ પેશન્ટ 1 month હિસ્ટ્રી ઓફ લેથાર્જી, હેડેક, ફીવર એન્ડ વોમિટિંગ આફ્ટર એડમિટેડ ટુ હોસ્પિટલ. ઓકે, પેશન્ટ tragically passes away. Radiological imaging reveals multiple cystic lesion in the cerebrum invasive into ventricle and subarachnoid space. આ શું છે, that is cysticercosis, neurocysticercosis છે. ઓકે, cystic lesion in the brain, cerebrum, ventricle, suggestive of neuro by tinea solium. seizure જોવા મળે, increased intracranial pressure, papilledema may develop. diagnosis by demonstrated og of tinea in fecal examination. ઓકે, એક્ઝામિનેશનમાં કરીએ તો ફિકલમાં આ કયો સ્ટાર ઓફ ડેટા તો સબએરેક્નોઇડ હેમરેજ આ પીવાયક્યુ પાછો. ઓકે, ન્યુરોસિસ્ટિસર્કોસિસ ઓલ્સો પીવાયક્યુ. ઓકે, પછી એલ્ડરલી વુમેન હોય વિથ હિસ્ટ્રી ઓફ માઇસ્થેનિયા ગ્રેવિયા, માઇસ્થેનિયા ગ્રેવિસ હશે. ઓકે, માઇસ્થેનિયા ગ્રેવિસ પ્રેઝન્ટ વિથ સિમ્પટમ ઇન્ક્લુડ ફટીગ, ફેશિયલ કન્જેશન, ડાયલેટેડ નેક વેન એન્ડ બ્રેથલેસનેસ વિચ આર ઇન્ડિકેટિવ ઓફ એસવીસી ઓબ્સ્ટ્રક્શન. વોટ ઇઝ લાઇક ડાયગ્નોસિસ? થાઇમોમાં આપણે હતું ટીટી બધું છે મને લોકો એન્ટિયર મિડેસ્ટિનલ માસ થાઇમોમાં. ઓકે, પછી આ વાત કરીએ, ધીસ ઇઝ વોટ ઇઝ ધીસ ઇઝ ઓલ્સો પીવાયક્યુ. ઓકે, આમાં શું 4 week old ઇન્ફેન્ટ હતું. ઓકે, પ્રેઝન્ટેડ વિથ ધ પ્રોજેક્ટાઇલ વોમિટિંગ, પ્રોજેક્ટાઇલ હતી. ઓકે, બિલસ નથી, પ્રોજેક્ટાઇલ હે. પ્રોબેબલ ડાયગ્નોસિસ કહીએ તો CHPS. પછી આ ઇન્ફેન્ટ પ્રેઝન્ટ વિથ રિસ્પિરેટરી ડિસ્ટ્રેસ, હી હેઝ પ્રીવિયસ હિસ્ટ્રી ઓફ રિકરન્ટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન. ઓકે, વોટ ઇઝ ધ ડાયગ્નોસિસ? રિસ્પિરેટરી ડિસ્ટ્રેસ મે આવ્યો ને રિકરન્ટ રેસ્પિરેટરી થાય તો કર્યું તો આવું જોવા મળ્યું. વોટ ઇઝ ધીસ? ધીસ ઇઝ અ કન્જેનાઇટલ માલફોર્મેશન ઓફ ધ એરવે. ઓકે, કન્જેનાઇટલ માલફોર્મેશન છે. ઓકે, ઓકે, જોઈએ આપણે માલફોર્મેશન દેખાય એનું એરવેનું એકદમ કન્જેનાઇટલ માલફોર્મેશન જ છે. ઓકે, ઇઝ નોટ નોર્મલ. given suggestive of congenital malformation of the airway. Okay, malformation of the airway. ઓકે, અગર એ લંગ એબ્સેસ હોત તો આવી રીતે દેખાત. ધીસ ઇઝ લંગ એબ્સેસ, લંગ એબ્સેસ દેખાતો. ચીફ ઇઝ ડાયફ્રામેટિક હર્નિયા તો ધીસ ઇઝ કન્જેનાઇટલ ડાયફ્રામેટિક હર્નિયા. ઓકે,
A young patient present with a nasal polyp and rhinosinusitis. X-ray clinical image below. What is the diagnosis? પોલિપ અને સાઇનોસાઇટિસ આવ્યું. ક્લિનિકલ ઇમેજ કયું છે આ? ધીસ ઇઝ અ કાર્ટાજેનર સિન્ડ્રોમ. ઓકે, કાર્ટાજેનર સિન્ડ્રોમ શું છે? ક્લાસિકલ કાર્ટાજેનોમાં એક્સરેમાં ડેક્સ્ટ્રોકાર્ડિયા દેખાય. ધીસ ઇઝ ડેક્સ્ટ્રોકાર્ડિયા. આ સાઈડ છે એટલે ડેક્સ્ટ્રોકાર્ડિયા. સીટી શોઈંગ મેક્સિલરી પોલિપ. ઓકે, મેક્સિલરી પોલિપ દેખાય સીટીમાં. અને નેઝલ પોલિપ એન્ડોસ્કોપીમાં દેખાય. નેઝલ પોલિપ suggestive of Cartagena syndrome. Primary ciliary dyskinesia, also called immotile ciliary syndrome, autosomal recessive disorder, ciliary motility અને patient chronic sinusitis, bronchiectasis અને chronic sinusitis, situs inverse, chronic sinusitis. આ બધા ટ્રાયડ એક અહીંયા દેખાય, જોઈ લો. ધીસ ઇઝ ટ્રાયડ. ઓકે, given below USG, આ તો એનેન્સેફેલી દેખાય, અડધું જ છે. ઓકે, અહીંથી જોઈએ. ધીસ એનેન્સેફેલી. ઓકે, ધીસ ઇઝ એનેન્સેફેલી. ઓકે, પછી ફ્રોગ આઈ સાઇન થઈ ગયું. પછી આ ધીસ ઇઝ ડાયાગ્રામ. ઓકે, સો ABCD શું છે એવી રીતે હતું. તો આ દેખાય અહીંયા. તો આ સુપીરિયર વેના કેવા કીધું. આ ટ્રીકિયા દેખાય. ઓકે, એની પાછળ ઇસોફેગસ અને આ બાજુ એરોટિક આર્ચ. ઓકે, આ થઈ ગયો. પછી આઈડેન્ટિફાય ધ ડાયગ્નોસિસ ફ્રોમ ધ ગિવન સિટી. આ કયું છે? તો અહીંયા જોઈએ POG ઓબ્સ્ટ્રક્શન. ઓકે, POG ઓબ્સ્ટ્રક્શન, બલૂનિંગ ઓફ ધ લેફ્ટ રિનલ પેલ્વિસ. લેફ્ટ રિનલ પેલ્વિસનું બલૂનિંગ દેખાય. મોડરેટ હાઇબ્રોનેફ્રોસિસ. ઓકે, of the affected kidney indicate likely diagnosis of pelvic-ureteric junction of the left side. Okay, R અને left, તો pelvic-ureteric junction of the left side એ કે છે. ઓકે, ballooning of the left renal pelvis with moderate hydronephrosis, UPG of the left side. ઓકે, સર્જરી ને એ બધું. પછી what does the image તો શું? this is choledochal cyst. MRCP image है secular dilatation of the common bile duct suggestive of type 1 choledochal cyst. Identify the conditions shown in the image. Okay, અહીંયા આ જોવાનું, ક્રોનિક કેલ્સિફિક પેનક્રિયાટાઇટિસ. ક્રોનિક કેલ્સિફિક પેનક્રિયાટાઇટિસ. ઓકે, મેસો મલ્ટિપલ કેલ્સિફિકેશન ક્રોનિક કેલ્સિફિક પેનક્રિયાટાઇટિસ. 6-year-old child present with seizure and subsided with injection midazolam. Blood investigation, lumbar puncture, normal MRI done and imaging given below. What is next best step? MR spectroscopy is next. We can say MRI showing ring innervation, intralaxial lesion. MR spectroscopy is the best. MR spectroscopy. So we have done all PIQs and all radio completed.